भजमान स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम, भजमान स्वामी नारायण, स्वामी नारायण नाम, भजमान स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण नाम, भजमान स्वामी नारायण, स्वामी नारायण नाम, भजमान स्वामी नारायण, बोलो स्वामी। अस्य श्रीजनमङ्गलाख्यस्य श्रीहर्यष्टोत्तरशतनामस्तोत्रमन्त्रस्य शतानन्दऋषिः अनुष्टुप् छन्दः धर्मनन्दनः श्रीहरिर्देवता धार्मिकैति बीजम् बृहद्व्रतधरैति शक्तिः भक्तिनन्दनैति कीलकम् चतुर्वर्गसिद्ध्यर्थे जपे विनियोगः वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये भीषण जितेन्द्रियोजितार तीव्रवैराग्य आस्तिक योगेश्वरो योगकला प्रवृत्तिरतिधैर्यवान् ज्ञानी परमहंसश्च तीर्थकृत्यर्थिकार्तिक क्षमानिधि सदोन्निद्रो ज्ञाननिष्ठस्तपप्रिय सिद्धेश्वर स्व
सम्भ्रष्ट ब्रह्म विद्या प्रवर्तक पाषण्डोच्छेदनपटो स्वस्वरूपाचलस्थिति प्रशान्तमूर्तिर्निर्दोषो सुरगुर्वादिमोहन अधिकारोऽन्यनयन उत्तमाद्वप्रवर्तक महावृत साधुशील साधु विप्र प्रपूजक अहिंसयज्ञप्रस्तोता साकार ब्रह्मवर्धन स्वामी नारायण स्वामी कालदोष निवारक सत्शास्त्रज्ञ सनसद्य समाधि स्थिति कारक कृष्णाचार्यस्थापन कर कौल विकल तारक प्रकाश रूपो निर्दम्भ सर्वजीवहितावह भक्ति सम्पोषको वाग्मि चतुर्वर्णफलप्रद निर्मत्सरो भक्तवर्मा बुद्धिदाताति पावन अबुद्धिवृद्ब्रह्मधाम दर्शकश्चापराजित आसमुद्रान्त सत्कीर्ति श्रितसंस्कृतिमोचन उदार सजानन्द साध्वी धर्म प्रवर्तक कन्दर्प दर्प जलनो वैष्णवक्रतुकारक पञ्चायतन सन्मानो नैष्ठिक व्रत पोषक प्रगल्भो निष्ठुर सत्य प्रतिज्ञो भक्त वत्सल अनोषणो दीर्घदर्शि षडूर्मे विजय क्षम निरहङ्कृतिरद्रोह रुजो सर्वोपकारक नियामकश्चोपशम स्थितिर्विनयवान् गुरु अजातवैरी निर्लोभो महापुरुष आत्मद अखण्डितार्ष मर्यादो व्यास सिद्धान्त बोधक मनोनिग्रहयुक्तिनो यमदूत विमोचक पूर्णकामः सत्यवादी गुणग्राही रतस्मय सदाचार प्रियतर पुण्यश्रवण कीर्तन सर्वमङ्गल सद्रूप दानगुण विशेषित स्वामी स्वामी
स्वामी नारायण, स्वामी नारायण भज मन स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, हे स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, हे स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी नारायण, स्वामी नारायण स्वामी स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, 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 स्वामी भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण, स्वामी नारायण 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 भज मन स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण।
बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण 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 स्वामी भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण बोलो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण स्वामी नारायण नाम भजमन स्वामी नारायण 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 नाम भज
भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण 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 नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, बोलो स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण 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 नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण नाम भजमन स्वामी नारायण, स्वामी नारायण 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 नाम भजमन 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 स्वामी नारायण। स्वामी नारायण ना भजन
भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे बोलो स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण हे स्वामी स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
स्वामी नारायण स्वामी नारायण भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी स्वामी नारायण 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 बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण बोलो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण
स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन स्वामी नारायण स्वामी नारायण नाम भज मन स्वामी नारायण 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 नाम भज मन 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 स्वामी नारायण स्वामी
स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। हे स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। हे स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, हे स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण। बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। बोलो स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी नारायण, स्वामी स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण, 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 स्वामी नारायण नाम भज मन स्वामी नारायण। स्वामी नारायण नाम भज मन स्वामी। संत समा, संत समागम की।
पट मेट के अपना अंतर कपट मेट के अपना ले उन को मन दीजे ओ ले उन को मन दीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे भव दुख टाड़े बड़े सब दुष्कृत भव दुख टाड़े बड़े सब दुष्कृत सब विधि कारज संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे ब्रह्मानंद कहे संत की सोबत ब्रह्मानंद कहे संत की सोबत जन्म सुफल करी लीजे ओ जन्म सुफल करी लीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे
गजानंद स्वामी महाराज की जय। कृष्ण देव हरे, जय जय कृष्ण देव हरे।
वासुदेव हरे, जय जय वासुदेव हरे, वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, राधे गोविंद जय राधे गोविंद, राधे गोविंद जय राधे गोविंद, वृंदावन चंद जय राधे गोविंद, वृंदावन चंद जय राधे गोविंद, माधव मुकुंद जय माधव मुकुंद, माधव मुकुंद जय माधव मुकुंद, आनंद कंद जय माधव मुकुंद, आनंद कंद जय माधव मुकुंद, स्वामी नारायण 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 स्वामी नारायण। नवीन जी मूत समान वर्णम रत्नोल सत्कुंडल शोभिकर्ण, महाकिरीटाग्र मयूर पर्ण, श्रीराधिका कृष्णमहं नमामि, निधाय पाणी द्वितयेन वेणु, निजादरे शेखर यातरेणु, निनादयन्तं जगतौ करेणु, श्रीराधिका कृष्णमहं नमामि, शुद्ध हेमोज्ज्वल पीतवस्त्रम, हतारियूथम च विनापि शस्त्रम, व्यतिकृतानेकसुरद्विडस्त्रम, श्रीराधिका कृष्णमहं नमामि, अधर्मतिश्यार्दित साधुपालम, सधर्मवैरासुरसङ्गकालम, पादिमालं व्रजराजबालं, श्रीराधिका कृष्णमहं नमामि, गोपी प्रियारं वितरासकेलं, राजेश्वरी रंजन कृप्रहेलं, सन्दोल सत्कुमकुमचिह्नचेलं, श्रीराधिका कृष्णमहं नमामि, वृंदावने प्रीततया वसन्तं, निजाश्रितानापद उद्धरन्तं, गोगोप गोपीरभिनन्दयन्तं, श्रीराधिका कृष्णमहं नमामि, विश्वद्विषन्मन्मथ दर्पहारं, संसारि जीवाश्रयणीयसारं, सदैव सत्पुरुष सौख्यकारं, श्रीराधिका कृष्णमहं नमामि, आनन्दितात्मा व्रजवासितोकं, नन्दादिसन्दर्शित दिव्यलोकं, विनाशित स्वाश्रित जीवशोकं, श्रीराधिका कृष्णमहं नमामि, निर्विकल्प उत्तम अति निश्चय तव घनश्याम, महात्म ज्ञान युत भक्ति तव एकांतिक सुख धाम, मोहि में तव भक्त पनो तामे कोई प्रकार, दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार, तुम्हार तव हरि भक्त को द्रोह कबू नहीं हो, एकांतिक तव दास को विजय समागम मो, नाथ निरंतर दर्श तव तव दासन को दास, एही मांगु करि विनय हरि सदा राखिए पास, हे कृपालु हे भक्त पते भक्त वत्सल सुन बात, दया सिंधु स्तवन करि मांगु वस्तु सार, सहजानंद महाराज के सब सत्संगी सुजान, ताकू होय दृढ़ वर्तनो शिक्षा पत्री प्रमाण, सौ पत्री में अति बड़े नियम एकादश जोय,
ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रो। हिंसा न करनी जंत की पर त्रिया संग को त्याग। मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग। विधवा को स्पर्शत नहीं करत न आत्मघात। चोरी न करनी काहू की कलंक न कोई कुलगार। निंदत नहीं कोई देव को बिन खप तो नहीं खार। विमुख जीव के वदन से कथा सुनी नहीं जा। यही धर्म के नियम में वर्तो सब हरिदास। भजो श्री सहजानंद पद छोड़ी और सब आस। रही एकादश नियम में करी श्री हरि पद प्री। प्रेमानंद कहे धाम में जाओ निशंक जग जी। विश्वेश छो सकल विश्वतना विधाता। त्राता तमे सकल मंगल शांति दाता। माटे तमारु करुणा निधि सत्य नाम। साष्टांग नाथ तमने करुहु प्रणाम। अज्ञान पाश करुणा करी कापी नाखो। नीते प्रभु तव पदे मम वृत्ति राखो। भक्तोनुपालन करो प्रभु सर्वयाम। साष्टांगनाथ तमने करुहु प्रणाम। श्री वासुदेव विमलामृत धाम वासम। नारायणं नरक तारण नाम धेयम्। श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च। त्वं भक्ति धर्मतनयं शरणं प्रपद्ये। त्वमेव माता च पिता त्वमेव। त्वमेव बन्धुश्च सखा त्वमेव। त्वमेव विद्या द्रविणं त्वमेव। त्वमेव सर्वं मम देव देव। निजाश्रितानां सकलार्थिहन्ता सद्धर्म भक्ते रवनं विदाता। दाता सुखानां मनसेप्सितानां। तनोतु कृष्णो खिल मंगलं न। प्रथम श्री हरि
स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानंद दयालु सहजानंद दयालु बलवंत बहुनामे प्रभु जय सद्गुरु स्वामी चरण सरोज तमारा बंधु कर जोड़ी प्रभु बंधु कर जोड़ी चरण शीश धर्याति चरण शीश धर्याति दुख नाख्या तोड़ी प्रभु जय सद्गुरु स्वामी नारायण नर व्राता पामर पति तवुधार्य पामर पति तवुधार्य अगणित नर नारी प्रभु जय सद्गुरु स्वामी नित्य नित्य नौतम लीला करता विनाशी प्रभु करता विनाशी अरसठ तीरथ चरणे कोटि गया काशी प्रभु जय सद्गुरु स्वामी पुरुषोत्तम प्रगटनु जे दर्शन करसे प्रभु जे दर्शन करसे काल कर्मति छूटी काल कर्मति छूटी कुटुंब सहित तरसे प्रभु जय सद्गुरु स्वामी आवसर करुणा निधि करुणा बहु के दि करुणा बहु के मुक्तानंद कहे मुक्ति मुक्तानंद कहे मुक्ति से दे प्रभु जय सद्गुरु स्वामी जय सद्गुरु स्वामी प्रभु जय सद्गुरु स्वामी सहजानंद दयालु बलवंत बहुनामे प्रभु जय सद्गुरु स्वामी सोने की छड़ी ने रुपए की मशाल माथे मोयू ने काने कुंडल जरियान के जामा मोतियन की माला करमा शोभे रेशमे रुमाला हे सोना ना बजू ने सोना ना कड़ा फूलो ना शोभे है ये हार अने अंग अंग सजिया शृंगार चितड़ा ना चोर मनडा ना मोर रसरूप मूर्ति महाराजा धीराज श्री घनश्याम महाराज ने घने खम्मा हे मारा वाला ने घने खम्मा राम कृष्ण गोविंद जय जय गोविंद राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद हरे राम नारायण हरे श्रीमन नारायण हरे नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण देव हरे जय जय कृष्ण वासुदेव हरे जय जय वासुदेव हरे वासुदेव हरे जय जय
जय जय वासुदेव हरे, जय जय वासुदेव हरे, वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, वासुदेव गोविंद, जय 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 वासुदेव गोविंद, जय जय वासुदेव गोविंद, राधे गोविंद जय राधे गोविंद, राधे गोविंद जय राधे गोविंद, वृंदावन चंद जय राधे गोविंद, वृंदावन चंद जय राधे गोविंद, माधव मुकुंद जय माधव मुकुंद, माधव मुकुंद जय माधव मुकुंद, आनंद कंद जय माधव मुकुंद, आनंद कंद जय माधव मुकुंद, स्वामी नारायण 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 स्वामी नारायण, नवीन जी मूत समान वरम रत्नोद सत्कुंडल शो महाकिरीटाग्रमयूर परम श्रीराधिका कृष्णमहं नमामि, निधाय पाणि द्वितयेन वेणु निजाधरे शेखरयातरेणु, निनादयं तं विशुद्धे मोज्वल पीतवस्त्रं हतार्यं तं च विनापि सहस्रं, व्यर्थीकृतानेकसुरडिरस्त्रं श्रीराधिका कृष्णमहं नमामि, अधर्मति स्याद्वित साधुपालं सधर्म वैरासुरसंधकालं पुष्पादिमालं व्रजराज श्रीराधिका कृष्णमहं नमामि, गोपी प्रियारम्भितरासकेलं रासेश्वरी रञ्जनकृत्प्रहेलं सन्तोदसत्कुमकुमचीनचेलं श्रीराधिका कृष्णमहं नमामि, वृंदावने प्रीततया वसन्तं निजाश्रितानापद उद्वरन्तं गोगोपगोपी श्रीराधिका कृष्णमहं नमामि, विश्वदिशान्मन्मथदर्पहारं संसारि जीवाश्रयनीयसारं सदेव सत्पुरुषशोक्यकारं श्रीराधिका कृष्णमहं नमामि, आनन्दितात्मा व्रजवासितोकं नन्दादिसन्दर्शितदीर्घलोकं विनाशितस्वासितजीवशोकं निर्विकल्प उत्तमते निश्चय तव घनश्याम, महात्मयज्ञित भक्ति तव एकांतिक सुखदाम, मोहि में तव भक्त बनो तामे कोई प्रकार, दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार, तुम्हारो तव हरि भक्त को द्रोह कबू नहीं होय, एकांतिक तव दास को दिजे समागम मोय, नाथ निरंतर दर्श तव तव दासन को दास, ए मांग करि विनय हरि सदा राखिए पास, हे कृपाल हे भक्त पते भक्त वसल सुनो बात, दया संतोष तवन करे मांगो वस्तु सात, सजानंद महाराज के सब सत्संगी सो जान, ताकु है रडवर नो शिक्षा पत्र ब्रह्मा
सोपत्री में अति बड़े नियम एकादश जोय ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रोय इंसान करने जानत के परद्रिय सब को त्याग मांसन गावत माद को पिवत नहीं बड़बाग विधवा घुस्पर्शत नहीं करत नातम घात बिन कब तो नहीं खात विमुख जीव के वदन से कथा सुनी नहीं जात ए धर्म के नियम में बरतो सब हरिदास भजो श्री सजानंद पद छोड़ी और शवास रही एकादश नियम में करो श्री हरिपद प्रीत प्रेमानंद के धाम में जाओ निसंग जगजीत सहजानंद स्वामी महाराज ने जय हरे कृष्ण महाराज ने जय धर्म भक्ति वासुदेव ने जय घनश्याम महाराज ने जय लक्ष्मी नारायण देव ने जय नर नारायण देव ने जय राधा रमन देव ने जय गोपीनाथ जी महाराज ने जय मदन मोहन जी महाराज ने जय स्वामी नारायण भगवान ने जय सिद्धेश्वर महादेव ने जय विघ्न विनायक कष्ट भंजन देव ने जय त्वमेव माता च पिता त्वमेव त्वमेव बंधु सशखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्व मम देव देव निजाश्रितानां सकलादिअन्त सधर्म भक्ति रवनं विधाता दाता सुखाना मनसे सिताना तनो तु कृष्णो किल मंगलम न सजानंद स्वामी महाराज ने जय તમામ વિદ્યાર્થીઓને જય સ્વામિનારાયણ. વાલા વિદ્યાર્થીઓ, આજની આપણી જે આ આત્મીય સભા છે એની અંદર આપણી તો ઉપસ્થિતિ છે, પરંતુ તમામ વિદ્યાર્થીઓના વાલીઓના જે છાત્રાલયનું વોટ્સએપ ગ્રુપ છે એના દ્વારા તમામ વાલીઓને જાણ કરવામાં આવી છે. અત્યારે આપણી સમગ્ર આત્મીય સભા એ તમારા પેરેન્ટ્સ છે એ ઘરે બેઠા લાઈવ નિહાળી શકશે. એટલે વ્યવસ્થિત રીતે આજે આપણે આ આત્મીય સભાની અંદર કીર્તન થતા હોય ત્યારે આંખો બંધ કરી ગૌમુખીમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્મરણ સાથે માળા કરતા જઈશું. ધૂનનો સમય થાય ત્યારે જે પ્રમાણે આપણે આત્મીય ધૂન કરીએ છીએ એ પ્રમાણે જ આજના દિવસે આપણે આત્મીય ધૂન કરવાની છે. ત્યારબાદ કથા વાર્તાનું શ્રવણ કરવાનું છે અને ત્યારબાદ પ્રસાદ વિતરણ એ સંતો દ્વારા થશે. ત્યારે ખૂબ જ હૃદયના ભાવથી તમામ આપણી જે પણ આત્મીય સભાની સિક્વન્સ છે એની અંદર હૃદયના ભાવથી આપણે સૌ કોઈએ જોડાવાનું છે. અત્યારે ખૂબ જ ભાવથી પ્રથમ કીર્તનનું આપણે શ્રવણ કરીશું. આંખો બંધ કરી અને કીર્તનનું શ્રવણ કરીએ. મંગલમૂર્તિ માધુરી સહજાનંદ મહારાજ દ્વિજ કુલ પ્રગટ ભયે
पुरुषोत्तम द्विज कुल प्रगट भये पुरुषोत्तम अधमोधारण काज स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण गोकुल मही प्रगटे कंस निकन जो श्री कृष्ण गोकुल मही प्रगटे कंस निकन सोई अब प्रगटे धर्म कुल सोई अब प्रगटे धर्म कुल स्वामी सहजानंद स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान प्रगट होई उतारो भुवि भार तब यदुनंदन प्रगट होई उतारो भुवि भार अब कलि में सतयुग कियो अब कलि में सतयुग कियो अधर्म मूल उखार स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान विलास
अनैष्ठिक व्रत धारी किए अवनैष्ठिक व्रत धारी किए कामादिक रिपुनाश स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान स्वामी नारायण भगवान कुवर सोई धर्म सुत एक जानी करो ने नंद कुवर सोई धर्म सुत एक जानी करो ने प्रेमानंद तेहिए ही है प्रेमानंद तेहिए ही है यही तेहि कछु न संदेह स्वामी नारायण भगवान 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 सहजानंद स्वामी महाराज नी जय। अत्यारे साथे मळीने आत्मीय धुन करवा माटे आपणे पोजिशन लई लेशुं। एकबीजानी सामे बधा विद्यार्थीओ बेसी आत्मीय धुननी अंदर आपणे जोडावानुं छे। ખૂબ જ ઉત્સાહપૂર્વક અહીંયાથી ધૂનનું ગાન થતું હોય, ઘનશ્યામ મહારાજને અવાજ સંભળાય એટલી ઉચ્ચ સ્વરે આપણે ધૂન કરવાની છે। તૈયાર બધાય? જય સ્વામિનારાયણ। આમ ધીરે ધીરે અવાજ નહીં ચાલે। જય સ્વામિનારાયણ। અત્યારે દરેક વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ પણ રાજકોટ ગુરુકુલ યુટ્યુબ ચેનલના માધ્યમથી આ સમગ્ર સભાનું લાઈવ પ્રસારણ નિહાળી રહ્યા છે, તો આવો સાથે મળી મહારાજને રાજી કરવા માટે હૃદયના ભાવથી મહારાજના સ્મરણ સાથે આપણે સ્વામિનારાયણ મહામંત્રની ધૂનની અંદર જોડાઈએ। સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામી નારાયણ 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 હો સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ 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 બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય હરે કૃષ્ણ મહારાજની ઘનશ્યામ મહારાજ વર્ણિ વેશ રમણીય દર્શનમ
मंदहासरुचिरान्नाम्बुज पूजितं सुरनरोत् विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्रीहरिकृष्णाय नमो नमः पूर्णपुरुषोत्तमाय नमो नमः। सुख सागर नटवर नागर इष्टदेव भगवान श्री स्वामीनारायण अनेक मुमुक्षुओ माटे साधनाना मार्गे जेमनू जीवन दीवादांडी रूप समान हतुं एवा परम पूज्य गुरुदेव शास्त्रीजी महाराज अध्यात्म मार्गे प्रत्येक पळना पथदर्शक पूज्य गुरु महाराज पंचवर्तमान युक्त जीवन जीवनारा परम पूज्य महंत स्वामी उपस्थित सर्वे ब्रह्मनिष्ठ वंदनीय पूजनीय संतो आप तमाम विद्यार्थीओनु रात्रि दिवस चिंता करी रहेला राजकोट गुरुकुल यूट्यूब चैनल ना माध्यम थी आ सभा ने लाइव निहाळी रहेला तमाम वालीश्रीओ व्यवस्थापक भाईओ हरिभक्तो अने वाला आत्मीय गुरु बंधुओ बधाने भावथी हेतथी जय स्वामीनारायण। एक नानकड़ी एवी स्वामीनी वातनुं वांचन करीशुं ध्यानथी आपणे ए वातनुं श्रवण करीए। स्वामीनारायण हरे स्वामीनारायण हरे स्वामीए वात करी जे अधर्म सर्ग जब करत प्रवेशा सुरनर मुनि मही नहीं सुख लेशा एम कहीने बोला जे एवो अधर्म सर्ग शेणे करीने प्रवेश थाय छे तो ज्यारे एक बीजाना मन नोखा पड़े छे त्यारे प्रवेश थाय छे ने एक बीजामां संप होय तो अधर्म सर्ग पेशवा आवे नहीं। अधर्म सर्ग एटले काम क्रोध लोभ मोह आ बधाई दोषो संप होय त्या आवे नहीं। ते उपर महाराजनी कहेली वात करी जे एक राजाए तीरनो भाथो मंगाव्यो ने बोला जे बळिया में बळियो होय ते आ तीरना भाथाने भांगी नाखो त्यारे जे बळिया में बळियो हतो तेथी पण तीरनो भाथो भंगाणो नहीं। पछी माथा भाथामांथी एक तीर काढीने एक फोसी में फोसी हतो तेने कह्युं जे भांगी नाख त्यारे तेणे तरत भांगी नाख्यो। पछी ए राजाए मोटा मोटा उमरावने कह्युं जे जो तमे आ तीरना भाथानी पेठे जूथ राखशो तो गमे तेवो शत्रु हशे तोय तमने पराभव नहीं करे ने राज आबाद रहेशे। ए दृष्टांत दईने बोल्या जे आ तमे सर्वे साधु पाळा ब्रह्मचारी आमने आम संप राखशो तो गमे तेवो तमारे अंतःशत्रुनो वधारो हशे तो पण पराभव नहीं करी शके ने आम नहीं रहो तो अल्प जेवो दोष हशे तो पण सत्संगमांथी बहार काढी नाखशे। एम कहीने बोला जे जुओ ने केटलाक ने तो जोड़ज नथी ने कोईक तो पाकल गुमड़ा जेवा ते कहवाय तो नहीं माटे दस मंडल में जेम जेने मळतु आवे तेम सर्वे रहेजो। सहजानंद स्वामी महाराज नी जय। भला विद्यार्थीओ सद्गुरु गुणातीतानंद स्वामी वातनी अंदर संपनु महत्व बतायुं छे। दृष्टांत आप्यो एक तीरनो भाथो भाथामां तो ख्याल आवे छे ने जेमां बधाय तीर भेगा करीने भरेला होय बळियामां बळियो एटले के सूरवीरमां सूरवीर हतो एने आप्यो अने कीधुं के भांगी नाखो ए भांगी शक्या नहीं कारण के बधाय तीर भेगा हता। એમાંથી એક તીર કાઢીને આપ્યું અને કીધું કે હવે આને ભાંગી નાખો તો જે ફોસીમાં ફોસી એટલે કે સાવ બળહીન હતો એને આપ્યું તો એનાથી એક તીર હતું એ ભાંગી ગયું કારણ કે એ એકલું હતું। આપણો પણ આ એક પરિવાર છે અને સંપીલો પરિવાર આત્મીય પરિવાર જો આપણો હશે તો આ વાતની અંદર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ
એની જે ફળશ્રુતિ બતાવી છે, કામ ક્રોધ લોભ મોહ એ એક પણ પ્રકારની વસ્તુઓ આપણને નડી ન શકે. અત્યારે આપ સૌના વાલીશ્રીઓ પણ જ્યારે આ સભામાં જોડાયેલા છે, ત્યારે એક પરિવારની અંદર ઘણીવાર એવું બનતું હોય કે નાની નાની બાબતોના આધારે ટસલ થઈ જતી હોય. એક વસ્તુ બધાના સ્વભાવ સરખા ન હોય, કોઈનો કડવો સ્વભાવ હોય, કોઈનો તીખો સ્વભાવ હોય, કોઈનો મીઠો હોય, કોઈ વાત વાતમાં ગુસ્સે થઈ જતા હોય તો ઘણા લેટ ગો સમાધાન કરવામાં પણ માનતા હોય છે. ત્યારે નાની નાની બાબતોના આધારે પરિવારની અંદર જ્યારે સંપ તૂટતો જાય છે, ત્યારે એ પરિવારની અંદરથી સંપત્તિ પણ ધીમે ધીમે ઓછી થતી જાય છે. જહાં સંપ તહાં સંપત્તિ નાના, સંપ હોય ત્યાં અનેક પ્રકારની સંપત્તિ હોય. જહાં કુસંપ તહાં વિપત્તિ નિદાના, જ્યાં કુસંપ હોય ત્યાં અનેક પ્રકારની વિપત્તિઓ હોય છે. આપણા પરિવારની અંદર, આપણો આ આત્મીય પરિવાર છે, આપણા તમામ વિદ્યાર્થીઓની અંદર સંપ જળવાય એના માટે આપણા પરિવારના, તમારો પરિવાર એ ગુરુકુલનો પરિવાર છે, વાલીશ્રીઓ એ પણ અત્યારે જ્યારે શ્રવણ કરી રહ્યા છે ત્યારે પરિવારની અંદર સંપ જળવાઈ રહે એના માટે કરીએ ક્રોધ પર નિયંત્રણ, એ વિષય ઉપર આપણે કથાવાર્તાનું શ્રવણ કરવું છે. પૂજ્ય શાસ્ત્રી સ્વામી વિરક્તજીવનદાસજી સ્વામી ધોરણ 9-12 સુધી સુરત ગુરુકુલની અંદર એમણે અભ્યાસ કર્યો. ભલા વિદ્યાર્થીઓ સ્કૂલ ફર્સ્ટ આવતા, સ્કોલરશીપની અંદર જ તેઓએ અભ્યાસ કર્યો, એટલા હોશિયાર હતા. 12મા ધોરણ અભ્યાસ કર્યા પછી પાર્ષદ થયા નવસારી ગુરુકુલની અંદર. વર્ષો સુધી અભ્યાસ કર્યો અને ત્યારબાદ 6 વર્ષથી મુંબઈ ગુરુકુલની અંદર રહી અને સંચાલન હરિભક્તોના સત્સંગ પોષણની સેવા કરી રહ્યા છે. ગુજરાતી હિન્દી ઇંગ્લિશની અંદર પૂજ્ય સ્વામી પ્રવચન આપી શકે છે, અનેક હરિભક્તોને મહારાજમાં જોડી શકે છે. લંડન ઉપરાંત લંડન વગેરે જેવા દેશોની પણ સ્વામીએ વિદેશ યાત્રા કરેલી છે. ત્યારે સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ આ પ્રસંગે કરીએ ક્રોધ પર નિયંત્રણ એ વિષય વિશે આપણને કથાવાર્તાનું રસપાન કરાવશે પૂજ્ય શાસ્ત્રી સ્વામી વિરક્તજીવનદાસજી સ્વામી. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સદવિદ્યા સદ્ધર્મ રક્ષક ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, આપણી વચ્ચે ઉપસ્થિત પરમ પૂજ્યપાદ ગુરુ મહારાજ, પૂજ્ય મહંત સ્વામી, સર્વે બ્રહ્મનિષ્ઠ સંતો, તમારા સર્વેના વાલીશ્રીઓ, વ્યવસ્થાપક ભાઈઓને સર્વે વાલા વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. આજની આપણી આત્મીય સભામાં આજનો આપણો વિષય છે કરીએ ક્રોધને કાબુ. કોને કાબુ કરવાનો છે? ક્રોધ. તમને ક્રોધ આવે? હે, કહા પડો ને કા ના પડો, તમને ક્રોધ આવે? એક ભાઈ ક્રોધ ઉપર પ્રવચન આપતા હતા, તે વારે વારે માઇક બંધ થઈ જતું હતું. તે 4થી વાર માઇક બંધ થયું ને એટલે માઇક વાળાને ઉધડો લીધો. શેની પર પ્રવચન આપતા હતા? ક્રોધ ઉપર. ક્રોધ છે ને એ માણસને જન્મજાત આવતી ફિલિંગ છે. તમને ભૂખ લાગે, હે, પાણીપુરી ખાધી હોય તો એ બીજે દિવસે તો ભૂખ લાગે. ભલે ઢોસા ખાઓ, ચાઇનીઝ ખાઓ, મંચુરિયન ખાઓ, જે ખાઓ તે, પણ 5-6 કલાક જાય એટલે ભૂખ લાગે લાગે ને લાગે. ત્યારે જે જીવ મનુષ્ય દેહમાં આવે છે એને અમુક દોષો ફિક્સ લાગે છે. કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર, આ દોષોમાં માણસ રહી શકતો નથી. ક્રોધ છે એ જન્મજાત ફિલિંગ છે, જેને આપણે ગુસ્સો કહીએ છીએ. ઘણા માણસો ગુસ્સામાં લાલચોળ થઈ જાય, ઘણાની આંખો ફરકવા માંડે, ઘણાના હોઠ ફરકવા માંડે, ઘણાએ દાંત ભીસે જોરદાર,
આવા ઘણા બધા ક્રોધના લક્ષણો છે, અને ક્રોધ છે એને સમજવો અઘરો નથી. આપણને કોઈ ખીજવે તો શું આવે? ઘણા ઘણાના નામ પાડ્યા હશે ને, હે, આ આવો, આ આવો, આ આવો, એ નામથી આપણને બધા બોલાવતા હોય. અને હોસ્ટેલ લાઈફની અંદર આ બધું કોમન છે, એટલે આપણને તરત ગુસ્સો આવે, એ ભાઈ હું એવો નથી હો, હું તો બહુ સારો છું. ત્યારે ક્રોધ છે આપણને બધાને અનુભવાય છે, અને પાછો રોજ અનુભવાય છે. ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક નાનો મોટો ગુસ્સો આવે. ક્યારેક આપણે વ્યક્ત કરીએ અને ક્યારેક વ્યક્ત ન કરીએ. પણ એક બહુ સરસ મજાનું સાયન્ટિફિક રિસર્ચ છે કે જે માણસ દિવસની અંદર 2-3 વખત ક્રોધ કરે પર ડે, ડૉક્ટર ટીકડી આપે ને, સવારે 1, બપોરે 1 અને સાંજે 1, કા જેમાં પહેલાં ને કા જેમાં પછી, એમ જે માણસ રોજ ડેઇલી રૂટીનમાં સવારે 1, બપોરે 1 ને સાંજે 1 વાર ક્રોધ કરે, એ પછી થોડો હોય તોય ભલે અને ઝાઝો હોય તોય ભલે, તો કન્ટિન્યુ એ માણસ રોજ નાની મોટી જગ્યાએ ગુસ્સે થતો હોય તો 30-35 વર્ષના અંતે એ માણસના જીવનમાં કેટલો ફરક પડે એનું આખું સાયન્ટિફિક રિસર્ચ થયું. એક માણસને મશીનની અંદર બેસાડવામાં આવ્યો અને આખી બોડી ઉપર એને માપવાના પહેલાં આવે ને, નાની નાની ટીકડી જેવા ચોંટાડેલા હોય, એ આખા ચોંટાડી દીધા. કોમ્પ્યુટરની અંદર એ આખા માણસના ચેતાતંત્રનું બધું રિપોર્ટિંગ આવવા માંડ્યું. અને પછી માણસની સામે બીજા ભાઈને ઊભો રાખી અને એના વિશે 2-4 વાતો કીધી. સારી નહીં હો? કેવી? જેમ કે કોઈનું નામ પાડ્યું હોય, આપણે એવો જ ગુસ્સો હોય ને. અને એ ભાઈની ફેવરિટમાં ફેવરિટ વસ્તુ હતી, આજના જમાના પ્રમાણે મોબાઈલ. એ ભાઈનો મોબાઈલ લેવાય અને બતાવ્યો, અને એ ભાઈ જોવે એ મોબાઈલને નીચે પછાડીને તોડી નાખ્યો. એટલે ભાઈને શું આવ્યું? ગુસ્સો આવ્યો, ક્રોધ આવ્યો, આમ ઝણઝણી ઉઠ્યો. અને ત્યારે કોમ્પ્યુટરની અંદર જે રીડિંગ બતાવતા હતા ને, એ બધા રીડિંગ એકદમ હાઈ નોટમાં આવી ગયા. અને પછી એની બોડીમાં કેટલી ઇફેક્ટ થાય છે એની ગણતરી કરવામાં આવી. અને પછી સાયન્ટિસ્ટોએ આ રિસર્ચ આપ્યું કે એક દિવસની અંદર માણસ જો સરેરાશ 2-3 વખત ક્રોધ કરે તો 30 વર્ષના અંતે એની 1 વર્ષની આયુષ્ય છે એ ઓછી થઈ જાય. બોલો, કેટલી વર્ષ આયુષ્ય? 1 વર્ષની આયુષ્ય ઓછી થઈ જાય. એના રીઝન શું? તો 5 રીઝન આપ્યા એના. કે પહેલું, જ્યારે માણસ ક્રોધ કરે ને ત્યારે એની હાર્ટબીટ હોય ને એ ફાસ્ટ થઈ જાય, એકદમ નોર્મલ માણસની હાર્ટબીટ કરતાં ફાસ્ટ થઈ જાય. એટલે આપણું હૃદય છે ને એની સ્થિતિસ્થાપકતા છે એ ઓછી થઈ જાય. અને કોઈ પણ તમે ઓલી સ્પ્રિંગ જોઈ છે, સ્પ્રિંગ તમારી બોલપેનમાં આવે ને, ટકટકિયાવાળી બોલપેન હોય, ઘણા અળવિતરા હોય પાછા, એટલે એ શું કરે, ઉપરથી કાઢીને સ્પ્રિંગ બારી કાઢે, પછી સ્પ્રિંગને લાંબી કરે, પછી ટૂંકી કરે. એક વાર બે વાર બરાબર થઈ જાય, પણ 4-5 વખત લાંબી ટૂંકી કરે તો પછી એ સ્પ્રિંગ બોલપેનમાં ચાલે કેમ? એની સ્થિતિસ્થાપકતા છે એ ઘટી ગઈ. એમ આપણું હાર્ટ છે એ ટક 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 ચાલે છે, એની સ્પીડ બહુ વધી જાય અને ગુસ્સો શાંત થાય એટલે ઘટી જાય, વળી વધી જાય, વળી ઘટી જાય, એટલે એક સમય એવો આવે કે હાર્ટબીટ એની ફાસ્ટ થઈ જાય, પછી નીચે ન ઉતરે. એટલે 30-35 વર્ષ પછી 1 વર્ષ એનું ઘટી જાય. બીજું, આપણા બોડીની અંદર જેટલા મસલ્સ છે, મસલ્સ એટલે શું? હાડકા નહીં, સ્નાયુઓ. જેટલા સ્નાયુઓ છે, અને સાયન્સ એવું કહે સ્નાયુઓ છે ને નોર્મલ રહેવા જોઈએ, કડક ન રહેવા જોઈએ. એટલે જો તમે જાજુ ચાલો એટલે પગ ભરાઈ જાય, એટલે તમારા પગના મસલ્સ હોય એ બધા કડક થઈ જાય, પિંડી ભરાઈ જાય એમ કહીએ ને. પછી તમારા વડીલો હોય એની તમે સેવા કરી હોય તો પગ દબાવે, પગ દબાવે એટલે મસલ્સ છે એ બધાય પાછા રિલીઝ થઈ જાય. અને જેટલા માણસની બોડીના મસલ્સ રિલીઝ થયેલા હોય એટલું માણસનું બોડી છે એ પરફેક્ટ કહેવાય. જ્યારે માણસને ક્રોધ આવે
ત્યારે ઓલા મશીનમાં મપાણું કે મગજથી લઈ અને પગના તળિયા સુધી બધા મસલ્સ છે એના સ્ટ્રોંગ થઈ જાય, અને જે થાક માણસને 6 કલાક દોડવા કે ચાલવાથી લાગતો હોય એ ફક્ત 6 મિનિટ ક્રોધ કરવાથી લાગે. બોલો, આટલા મસલ્સ આપણા ડાઉન થઈ જાય. એક ફૂટબોલર સ્પોર્ટ્સ પર્સન ફૂટબોલના ફિલ્ડ ઉપર 3 મેચ સુધી કન્ટિન્યુ દોડે અને એના પગના મસલ્સ જેટલા કડક થાય એટલી અસર આપણે ખાલી 6 મિનિટ ક્રોધ કરીએ ને કે આપણી બોડીની અંદર થઈ જાય. બોલો, હવે એ ફૂટબોલરની તો પાછળ કેટલાય પૈસા વપરાય છે, તો એની રિકવરી માટે $1,500 ખર્ચો થાય, આપણા મસલ્સની રિકવરી માટે શું? એટલે આપણું 1 વર્ષ ઓછું થઈ જાય. બીજું કે જ્યારે ક્રોધ આવે ત્યારે આપણા શ્વાસ છે ને એ ટૂંકા થઈ જાય. કેવા થઈ જાય? અને ક્રોધી માણસ જોયો છે તમે, કેમ શ્વાસ લેતો હોય? શું કામ? એના શ્વાસ ટૂંકા થઈ જાય. અને શ્વાસ જેનો ટૂંકો થઈ જાય એનું આયુષ્ય છે એ હંમેશા ઓછું થઈ જાય. એટલે આપણા સાહિત્યમાં પણ એવું લખાણું છે કે માણસ છે ને એ ગણતરીના શ્વાસ પ્રારબ્ધમાં લઈને આવ્યો છે, આ જ પૂરા થઈ જાય તો 1 શ્વાસ કોઈ વધુ ન લઈ શકે અને 1 શ્વાસ કોઈ ઓછો જિંદગીમાં બાકી લેખ રાખીને ન જઈ શકે. આવું આપણું સાહિત્ય કહે છે. તો આપણા જેટલા શ્વાસ લખીને આપણે આવ્યા છીએ, જો આપણે ગુસ્સો કરશું અને એ બધાએ વપરાઈ જશે તો પછી તો મરી જ જવાનું છે. એટલે 30-35 વર્ષ સુધી કોઈ માણસ રોજ 2-3 વાર નાનો મોટો ગુસ્સો કરે એટલે એની 1 વર્ષની આયુષ્ય છે એ ઓછી થઈ જાય. તો આપણે ઓછી કરવી છે કે વધારવી છે? અને મારે ત્યાં પૂનામાં એક કૈવલ્ય ધામ કરીને આશ્રમ છે અને ત્યાંના એક કુવલયાનંદજી કરીને બહુ મોટા યોગી થઈ ગયા. આખા ભારતની અંદર યોગ ઉપર પહેલું ડિપ્લોમા કોર્સિસ એણે બનાવ્યા 1930ની અંદર, અને ત્યારથી એની સંસ્થાઓ ચાલે છે. અમે ત્યાં વિઝિટ કરવા ગયેલા અને એણે આ શ્વાસ કીધું ને એની ઉપર રિસર્ચ કર્યું. મોટો ખાડો છે એની અંદર, એક જણાને બેસાડ્યો કે જે કોઈ યોગ પ્રાણાયામ નહોતો કરતો અને એના શ્વાસ માપ્યા કે આ કેટલી મિનિટ વગર ઓક્સિજને જીવી શકે, અને એ પછી યોગીને બેસાડ્યો તો 2ની અંદર ડબલ ટાઈમનો ફરક આવ્યો. એટલે આપણા શ્વાસ છે એને જેટલા આપણા લાંબા લઈને કાઢી શકીએ એટલું આપણું આયુષ્ય જાજુ છે. ત્યારે ક્રોધ કરવાથી આપણા શ્વાસ ટૂંકા થઈ જાય એટલે આપણી આયુષ્ય ઓછી થઈ જાય. અને બીજું કે ક્રોધ છે ને એને ઇંગ્લિશમાં શું કહેવાય? એંગર. એંગરનો સ્પેલિંગ શું? AngER. ક્રોધ આવે ને એટલે સૌથી મોટું આપણે ડિસ્ટ્રેક્ટ થઈ જઈએ. ડિસ્ટ્રેક્ટ એટલે શું? તો કે આપણને ભાન ભૂલાઈ જાય, આડાવળો થઈ જાય. તમે દિવાળીએ ફટાકડા ફોડ્યા છે? હે, એમાં અમુક ફટાકડા એવા આવે આમ વાઇટે હળગાવો પછી ફૂટવા આવે એટલે ચકલીની જેમ ઉડે ચારે બાજુ. એ કઈ બાજુ જાય એનું કાંઈ નક્કી, એને ડિસ્ટ્રેક્શન કહેવાય. ક્રોધ આવે એટલે એંગર આવે એટલે ડી એડ થાય. ડિસ્ટ્રેક્શનનો ડી એટલે ડેન્જર થઈ જાય. શું થઈ જાય? ડેન્જરનો સ્પેલિંગ શું? DANGER. એંગરમાં ડી ભળે એટલે શું થઈ જાય? ડેન્જર. એટલે આપણને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે આપણે કેવા થઈ જાય? ડેન્જર થઈ જાય. એટલે ઓલું ક્યારેક ઇલેક્ટ્રિકની પેટી ઉપર સ્ટીકર માર્યું હોય ને ડેન્જર, એ ગુસ્સો આવે એટલે ત્યાંથી કાઢીને આપણે અહીં ચોંટાડ દેવાનું કે ભાઈ હવે મારાથી આગા રહેજો, હું શેમાં છું? એંગરમાં છું એટલે હું ડેન્જર છું. ત્યારે વાલા વિદ્યાર્થી મિત્રો, ગુસ્સો છે ને એ આપણા વ્યક્તિત્વનો પરિચય આપે છે કે આપણે કેટલા ઊંડા છીએ, કેટલા મજબૂત છીએ. ગુસ્સો કોને આવે ખબર? નબળા માણસને ગુસ્સો આવે. ત્યારે કોઈ બહુ સરસ કહ્યું છે, જ્યારે આપણે ગુસ્સો આવે ત્યારે આપણે શું યાદ કરવાનું? કે જો આપણે ખોટા છીએ તો આપણને ગુસ્સો કરવાનો કોઈ અધિકાર નથી, કારણ કે આપણે ભૂલ કરી છે. અને જો આપણે સાચા છીએ તો આપણે ગુસ્સો કરવાની કોઈ જરૂર નથી, કારણ કે સત્યમ પરમ ધીમહિ. ભગવાન છે ને એ સત્યના પક્ષે ઊભા છે. આપણે જો સાચા જ છીએ, આપણો વાક જ નથી, તો આપણે ગુસ્સો કરવાની કોઈ જરૂર નથી. અને ખોટા છીએ તો ગુસ્સો કરવાનો આપણને કોઈ અધિકાર નથી. ત્યારે તમે નાના છો. બહુ સરસ મજાની એક વાર્તા કહું.
એક રાજ્ય હતું. આવો શિયાળાનો સમય હતો, આખો દરબાર ભરાઈને બેઠો હતો, રાજા પોતાના સિંહાસન ઉપર બેઠા હતા. અને એ વખતે એક દેશ વિદેશમાં ફરતા ફરતા એક ઝવેરી આવ્યો. ઝવેરીએ આવીને રાજાને કહ્યું, મારી પાસે 1 કરોડ રૂપિયાનો હીરો છે, મારે તમને વેચવો છે, બોલો કેટલી કિંમત? તો કે મફતમાં દેવો છે. કેટલા રૂપિયાનો હીરો? 1 કરોડ રૂપિયાનો હીરો પણ મફતમાં આપું. રાજા કે કાંઈ શરત? તો કે એક શરત, મારી પાસે એ હીરાની સેમ ટુ સેમ બીજી કોપી છે, એ કાચ છે, જોવો તો બે સરખા લાગે. તમારા રાજ્યમાં કોઈ એવો માણસ હોય કે મને કહી દે કે આ સાચો ને આ ખોટો, તો હું તમને 1 કરોડ રૂપિયાનો હીરો ગિફ્ટમાં મફતમાં આપી દઉં, અને નહીંતર તમારે મને 1 કરોડ રૂપિયા ભેટમાં આપવાના. હવે આ તો ભાઈ મુશ્કેલી થઈ ગઈ. અને એમ કરીને ઓલાએ થેલીમાંથી હીરા કાઢ્યા અને જ્યાં બે સામે રાખ્યા ત્યાં તો આખી સભાની 4 આંખ પોળી થઈ ગઈ. ઓહો, કોપી ટુ કોપી, સમજાય જ નહીં કે આ કયો હીરો ને કયો ટુકડો કાચનો. અને એ વખતે રાજાએ પોતાના પ્રધાનોની સામે જોયું, કોઈ હાથ હલાવે નહીં, માથું હલાવે નહીં. ત્યારે સભાના ખૂણે એક અંધ વ્યક્તિ બેઠો હતો, એણે ઊભા થઈને કીધું, રાજા સાહેબ, તમારી આજ્ઞા હોય તો મને 15 મિનિટનો સમય આપો, હમણાં હીરો અને કાચનો ટુકડો બેને પારખી દઉં, જાઓ મંજૂર છે? અને આંધળો માણસ પોતાના હાથમાં બે લઈ અને બહાર ગયો. તડકામાં જઈ હથેળીમાં બંને રાખી અને સૂર્યના પ્રકાશની સામે રાખ્યા. 10 મિનિટ પછી પાછો આવ્યો અને કીધું, આ હીરો ને આ કાચનો ટુકડો. વેપારી હાથથી કાન પકડી લીધા કે ભાઈ આંધળો માણસ છો પણ તું સાચો. અને 1 કરોડ રૂપિયાનો હીરો રાજાના મુગટમાં ગિફ્ટમાં ફિટ કરી દીધો. પછી પૂછ્યું, કેમ તને ખબર પડી, તને દેખાતું તો નથી? તો કે રાજા સાહેબ, બહુ સિમ્પલ લોજિક છે. તડકામાં ગયો, સૂર્યના કિરણ આવતા હતા, કાચ ઉપર સૂર્યના કિરણ પડે એટલે કાચ છે ને એ ગરમ થાય, અને હીરા ઉપર સૂર્યના કિરણ ગમે એટલા પડે તો હીરો ક્યારે ગરમ ન થાય. 10 મિનિટ રાખ્યા, જે ગરમ થયો એ કાચનો ટુકડો, ને ગરમ ન થયો એ હીરો. માટે આ હીરોના કાચનો ટુકડો. ત્યારે આપણે પણ જીવનમાં વિચારવાનું, આપણે ગરમ થઈએ તો કાચનો ટુકડો, ને ગરમ ન થઈએ તો, ત્યારે તમે હીરો છો કે ઝીરો છો? આપણું વ્યક્તિત્વ કેવું છે એ આના ઉપરથી ખબર પડે. પરિસ્થિતિ તો બને, એને અત્યારના જમાનામાં એંગર ટ્રિગર કહેવાય છે. 4 પ્રકારના એંગર ટ્રિગર તમારી એજમાં હોય છે. તમે ભણો છો ને અત્યારે, દરેક એજ પ્રમાણે એંગરના ટ્રિગર અલગ અલગ હોય. તમારી એજમાં એંગરના ટ્રિગર કેવા હોય? પહેલું, કોઈક તમારી વસ્તુ લઈ જાય, બરાબર ને? તમારી પેન, પેન્સિલ, નાનું મોટું વસ્તુ હોય, કોઈક લઈ જાય, કોઈ તોડી નાખે, કોઈ ફોડી નાખે, કોઈ પૂછા વગર લઈ જાય, તો તમને અંદરથી એંગર ટ્રિગર થાય, ગુસ્સો આવે. બીજું ટ્રિગર કેવું છે કે એકબીજાને ખીજવે, બરાબર ને? ચાલતું જોઈએ એવું, કોઈને ઉતારી પાડે, કોઈની મસ્કરી કરે, આપણી કોઈ મસ્તી કરે, આપણે ક્યારેક કોકની કરી લેતા હોય પાછા, તો આ બધા એંગરના ટ્રિગર છે. ત્રીજું એંગર ટ્રિગર કેવું છે આ એજમાં, કે વગર વાંકે તમને કોઈ કંઈ કહે, હળી બીજો કરી એવો હોય અને વાંક તમારો આવે, અને ક્યારેક વારા ફરતી મેવો પ્રસાદ પણ મળી જાય, તોય ગુસ્સો આવે આપણને. પણ ત્યારે બહુ સરસ કીધું છે, આ ક્રોધની સામે આપણે લડવું હોય ને જીતવો હોય તો શું કરવું પડે? ત્યારે બહુ સરસ કહ્યું છે કે જ્યારે જ્યારે આપણને ક્રોધ આવે ને ત્યારે અમુક વિચારો કરવા જોઈએ. થોડાક ટિપ્સ એન્ડ ટ્રિક્સ છે, પૂજ્ય ગુરુ મહારાજને યાદ કરવાના. કોને યાદ કરવાના? સ્વામીને. તમે ક્યારે ગરમ થતા જોયા? હે, આટલી બધી સંસ્થાઓ ચાલે છે, આટલા વ્યવહારો હોય, આટલા સંતો હોય, તમે બધા આટલા વિદ્યાર્થીઓ હો, ક્યારેય તમને સ્વામીને ગરમ થતા જોયા? કેવી રીતે બેઠા હોય, એ શાંતિથી બેઠા હોય, સ્વામી ભગવાનનું સ્મરણ ચાલતું હોય, ત્યારે જ્યારે ગુસ્સો આવે ત્યારે આવા સંતોને યાદ કરવા જોઈએ. બીજું, સ્વામી ઘણી વખત કે જેને મહાન બનવું છે એને 2 વસ્તુ જીવનમાં કાયમ યાદ રાખે. પહેલું, પોતાનું મગજ છે એને આઈસ ફેક્ટરી બનાવી, અને પોતાની જીભ છે એને સુગર ફેક્ટરી બનાવી. મગજને શું બનાવવાનું?
હવે આપણે ગરમ ગરમ થઈ જાય તો આઈસ રે શું થઈ જાય એનું. હા, તે એક સાધુ મહાત્મા હતા, એ આમ ધ્યાન કરતા બેઠા હતા તો આવીને કહો કે પૂછ્યું અગ્નિ છે કે ના ભાઈ નથી. તો વળી બીજી વાર પૂછ્યું અગ્નિ છે તો કે નથી. ત્રીજી વાર પૂછ્યું અગ્નિ છે તો કે નથી. એટલે ભાઈ કીધું ને તને અગ્નિ નથી, ટોન ઊંચો થઈ જાય ને થોડો. ઓલો તોય મંડી પડ્યો, 8-10 વાર પૂછ્યું ને ઓલા આવ્યો ગુસ્સો. પછી શું કર્યું ખબર, ઊભા થઈ એટલે ઓલા ભાઈએ કીધું પણ કહી દો ને અંદર હજુ અગ્નિ જ ભર્યો છે. અંદરથી હું નીકળ્યો હતો નહીં પણ નીકળ્યો ખરા ને. એમ ગુસ્સો છે ને એ એવો છે, ક્યારેક આપણને હોય નહીં પણ પરિસ્થિતિ એવી થઈ જાય ત્યારે આપણને ગુસ્સો આવે ત્યારે શું કરવું. તો સ્વામિનારાયણ ભગવાનને કીધું કે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરવો. જ્યારે આપણને ગુસ્સો આવે ને ત્યારે 10 વખત આંખ બંધ કરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ, બહુ આમ ગુસ્સો હોય તો દાંત ભીને મુઠ્ઠી વળીને પણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ પણ 10 વાર જપ કરી લેવાનો. 10 વખત જો મહારાજને આપણે સંભાળી લેશું ને તો મહારાજ આપણા હૃદયમાંથી એ દોષની નિવૃત્તિ કરશે. ત્રીજો ઉપાય એવો છે કે બહુ ગુસ્સો આવતો હોય તો 3 પાણીના ઘૂંટડા પી જવાના, પણ ધડબડાટી નહીં હો. ઘણા તો કે આખો બાટલો પી જાય એક શ્વાસે, પણ એમ નહીં. કેવી રીતે, તો કે એક બાજુ બેસવાનું, પાણીનો ઘૂંટડો ભરવાનો, 4-5 સેકન્ડ સુધી પાણી મોઢામાં રાખવાનું અને પછી ધીરે ધીરે ગળે ઉતારવાનું, પછી બીજો ઘૂંટડો ભરવાનો. કઠણ પડશે પણ એટલું ચોક્કસ કે આપણે આપણા અંતઃશત્રુ ઉપર વિજય મેળવી શકીશું. અને અત્યારથી તમારી નાની અવસ્થા છે, જો તમે આ ક્રોધ ઉપર કંટ્રોલ કરતા શીખી ગયા ને તો તમારી જિંદગીમાં બહુ આગળ વધશે. હજી તો આપણે આ સંસ્થાને વિશ્વની અટારીએ લઈ જવાની છે, તો તમે બધા હાથપગ છો, શીખવું પડશે આપણે. તો આવી રીતે 3 વખત પાણીનો ઘૂંટડો ભરી જવાનો એટલે ક્રોધ છે ને એ ધીરે ધીરે ઓછો થઈ જાય. એક એવો પણ ઉપાય છે કે જ્યારે ગુસ્સો આવે ને ત્યારે તમને ABCD આવડે, હે નાના હોય ત્યારે ABCD, હવે ABCD લાઈન, એમ ગુસ્સો આવે ત્યારે શું કરવાનું. તો કે એક ABCD એવી આવે ખબર, A4 B4 C4 D4 આવડે છે ને બધાને. જ્યારે ગુસ્સો આવે ત્યારે ABCD મનમાં બોલવાની, A4 B4 બોલ C4, ભલે દાજ કાઢતા કાઢતા પણ આખી ABCD પૂરી કરી જવાની. અને તોય નો મેળ આવે તો ઊંધી ચાલુ કરવાની, હે ઊંધી ABCD આવડે, શીખવી પડશે આપણે. જો આપણે ક્રોધ ઉપર કાબુ મેળવવો છે તો ઊંધી ABCD ને ચત્તી ABCD 2 વાર બોલશો એટલે મગજનો ગુસ્સો ગાયબ. અને એમાંય ન આવડતું હોય તો હજી એક 5મો ઉપાય છે, એકડા તો આવડે ને, 1 2 3 4 5 6 7 8 9 એકડા ચાલુ કરી દેવાના, 100 સુધી કરવાના. કેટલા? અને 100 પૂરા થઈ જાય, કેમ કે ગુસ્સો આવ્યો એટલે સ્પીડ ઘણી હોય ને, એટલે ફટ દેખાના 100 પૂરા થઈ જાય તો 100 પછી રિટર્ન હાલવાનું, 100, 99, 98, 97, 96, 95, હે એમ 1 થી 100 એકડા જો આગળ પાછળ પૂરા થઈ ગયા તો નક્કી આપણો ક્રોધ છે એ ઓછો થઈ જાય. અને આ ક્રોધના છે ને બહુ ભયંકર પરિણામ હોય છે. 1 મિનિટનો ક્રોધ કેટલો, 1 મિનિટનો ક્રોધ આપણને આખી જિંદગી પસ્તાવો આપે. તમે વાર્તા તમારે ભણવામાં આવી હશે કે નોળિયો પાળેલો હતો એક ઘરમાં, પછી બાઈ હતી પાણી ભરવા ગઈ, છોકરો ઘોડિયામાં રમતો હતો, સાપ આવેલો અને એને શું થયું, નોળિયાનું સાપે નોળિયાએ સાપને માર્યો, નોળિયો નીકળ્યો બહાર એટલે ઓલી બાઈને એમ થયું કે આણે મારા છોકરાને જ માર્યો હશે, એટલે પાણીનો ઘડો ભરેલો હતો નાખ્યો સીધો નોળિયાની માથે, તે નોળિયો મરી ગયો. અંદર જઈને જોયું ત્યાં નોળિયાએ તો સાપને માર્યો હતો, એના દીકરાને તો બચાવ્યો હતો, પણ પછી પસ્તાવો કરીને રડે તો કાંઈ મળે ન મળે. ત્યારે વાલા વિદ્યાર્થી મિત્રો, 1 મિનિટના ક્રોધમાં આપણી જિંદગી બદલાઈ નથી જતી. 1 મિનિટના ક્રોધમાં આપણી જિંદગી નથી બદલાઈ જતી, પણ 1 મિનિટ વિચારીને જો આપણે નિર્ણય લેશું ને તો જરૂર આખી જિંદગી બદલાઈ જશે. અને ત્યારે
ગુણાદિતાનંદ સ્વામીની વાતો ઉપદેશામૃત આદિકમાં અક્ષરાનંદ સ્વામીએ પણ પ્રસંગ નોંધ્યો છે, હાંગા પટેલના કૂવાનો. ગામડા ગામડે એક ભાઈ હતા, નામ હતું એનું સાંગા પટેલ, અને એ પોતે દરજી કામ કરતા અને ક્યાંક ગયા હશે, ત્યાંથી રીંગણા આવેલા. હવે જો ક્રોધ છે ને એ કોઈ પણને આવી શકે, એમાં કોઈ નાત જાત, ઊંચો નીચો, ગરીબ તવંગર કાંઈ નથી. હવે એને રીંગણા આવેલા અને ઘેરે આપ્યા કે આજે રીંગણાનું શાક કરજો. ઘરવાળાએ ન કર્યું, કેમ કે એને દાળ બાફી નાખી હતી. અને એને મનમાં એમ થયું કે ગુસ્સો આવ્યો અને જમતા જમતા મેણું માર્યું. આટલા વર્ષ કામ કરી કરીને મરી ગયા, એક રીંગણાનું શાક ન કરી દીધું તો તને હાંગા પટેલનો કૂવોય ન મળ્યો. એટલું જ્યાં કીધું અને એના ઘરવાળાને સામો ગુસ્સો આવ્યો. જો એક મિનિટનો ક્રોધ જાજીવાર નથી, અને રીંગણાનું શાક હાંજે તો મળવાનું જ હતું પાછું. એટલો ગુસ્સો આવ્યો એને, અને એમાં એના ઘરવાળાને ગુસ્સો આવ્યો. ઘરેથી નીકળ્યા અને સાંગા પટેલનો કૂવો હતો ને સીધું ઝંપલાવી દીધું. તરતા તો આવડતું નહોતું અને કૂવામાં મૃત્યુ થઈ ગયું. આખું ગામ ભેગું થયું. નાવડા તો ઘરે રોટલાને દાળ ખાતો હતો, ગુસ્સો કરતો કરતો. બોલાવાયેલા ઊભો થા કેમ, તો કે તારી ઘરવાળી મરી ગઈ. પછી શું? પછી તો ગામમાં એવો ફિટકાર થયો કે ગામ છોડીને નીકળી ગયો અને પછી મુંબઈ ગયો, 12 વર્ષ પૈસા કમાણો, પછી લગ્ન થયા અને પછી પાછું રીંગણાનું શાક બીન્યું. એક ક્રોધ કેટલો, એક ક્રોધ કેટલું મોટું પરિણામ આપે. હમણાં એક પ્રસંગ આવ્યો હતો પેપરમાં કે બે યુવાન મિત્રો હતા, તમારી જેવડા જેવડા જ બે છોકરાઓ યુવાન મિત્રો હતા. એ બે જણા કંઈક રમતા હશે અને રમતા રમતા કંઈક ક્રોધ આવ્યો, 10 રૂપિયા હાટું ખૂન કરી નાખ્યું. બોલો, 10 રૂપિયા હાટું. હવે જીવતો હોત તો કરોડો કમાત કે નહીં, હે? ત્યારે આપણે નાના છીએ. પણ આ બધું શું કામ થાય છે કે તમને અહીંયા માર્ગદર્શન મળે છે એ અમને કોઈ આપનારું નથી. એટલે જો તમે નાના છો, ઘણા પ્રસંગો તમારી લાઈફમાં બનતા હશે, તમે કોઈ એકબીજાને ખીજવતા હોય, કારણ કે નાની અવસ્થામાં આ બધું હોય. હું અહીંયાથી એમ કહી દઉં કે આવું ન જ થવું જોઈએ, તો એ થવાનું જ છે, કારણ કે તમે નાના છો, તમારી અવસ્થા છે. હે, ક્યારેક મિત્રતાની અંદર કોઈ કાંઈ વાતો કહી આપણને, આ દુનિયાની અંદર બધું એ મગજમાં લઈને નહીં ફરવાનું, બધું મગજમાં લઈને ફરવાનું નહીં. ક્યાં સુધી શિરે ભાર લઈને ફરશો, ક્યાં સુધી? આ દુનિયા છે ને, ભગવાને સુખી રહેવા આપી છે, દુઃખી થવા નહીં. અને જેટલા ગુસ્સે થશું એટલા આપણે જ દુઃખી થશું. અને ત્યારે જિંદગીના જેટલા વર્ષો ગયા હોય, એક વખત તમે ખાલી વિચારીને જોઈ લેજો, તમે જ્યારે જ્યારે ગુસ્સો કર્યો હશે ત્યારે ત્યારે તમને સારું પરિણામ નહીં મળ્યું હોય. ત્યારે જો આપણે વાઘથી બીએ, સાપથી બીએ, સિંહથી ડરીએ, પણ ખરેખર ડરવાની જરૂર આપણે આપણા ક્રોધથી ડરવાનું છે. ત્યારે તમે નાના છો અત્યારથી, અને તમારા વાલીશ્રીઓ સાંભળે છે તો ઘરમાં પણ નાના મોટા પ્રસંગોએ એકબીજા ઉપર ક્રોધ નહીં કરવો. જે ઘરની અંદર ક્રોધ નો હોય ને, એ ઘરની અંદર સદા ભગવાનનો વાસ હોય, કારણ કે ભગવાનને એ ગમતું નથી. ત્યારે સ્વામિનારાયણ ભગવાને પણ ત્યાં સુધી કીધું કે રોજ 1 લાખ રૂપિયાનો બગાડ કરે તો પણ. હવે એવું તો કાંઈ આપણે છે નહીં, આપણે તો શું હોય દોસ્તી યારીમાં, હે કાંઈ. અને કોઈ આપણને ખીજવે કે તું આવો તો આપણે એવા થઈ જઈએ છીએ. એક ભાઈનું નામ હતું પરેશભાઈ, તો બીજો ભાઈ હતો ને એની રોજ પિયુષભાઈ જ કહે. તો એક દિવસ કીધું, બીજે દિવસ કીધું, ત્રીજે દિવસ કીધું, ચોથે દિવસે ઓલાને ગુસ્સાને, અરે એકવાર કીધું ને મારું નામ પરેશ છે, પિયુષ નથી. ઓલો કે, પણ હું તને કહું એમાં તારું નામ બદલી ગયું આધાર કાર્ડમાં. આધાર કાર્ડમાં નામ બદલી જાય એનાથી કાંઈ ન થાય. આપણને બોલાવે તો છે, એ મોટી વાત છે. ત્યારે હંમેશા ક્રોધની સામે સમજણ કેળવવાની. અને ગુરુ મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, આપણે કોણ છીએ એ યાદ રાખવાનું. એક રાણી હતી, એને 10-12 દાસી હતી. તો એ દાસી બધી રાણી વિશે કંઈક ખરાબ ખરાબ વાતો કરતી હશે, તો એમાં એક દાસીએ રાણીએ જઈને કહી દીધું કે રાણી સાહેબ, તમારા વિશે આવું બોલે છે. તો રાણીને ગુસ્સો જ ન આવ્યો. બીજી વાર કીધું તોય ગુસ્સો ન આવ્યો, ત્રીજી વાર કીધું તોય ગુસ્સો ન આવ્યો. અને ત્યારે ઓલી દાસીએ કીધું, તમારા વિશે આટલું આટલું બોલે છે તો તમને ગુસ્સો નથી આવતો? અને ત્યારે રાણીએ એવો જવાબ આપ્યો કે હું એટલે ગરમ નથી થતી
કે હું રાણી છું. કોણ છું હું? અને એ દાસી છે. જે માણસ જેવો હોય એવું એ આપે. એક ભાઈની ઘરે એક મહેમાન બેસવા માટે આવ્યા તો શરબત બનાવ્યું હતું મહેમાનને પાવા. તો ઓલા ભાઈ તો આવીને કહેવા જ માંડ્યા, તમે આમ છો ને તમે તેમ છો ને તમે ફલાણું. તો આણે એક શરબતનો ગ્લાસ આપ્યો, લ્યો ભાઈ પી જાઓ. હવે મહેમાને એવા શરબત પીને પાછા ચાલુ થઈ ગયા. તમે આમ છો ને તમારા ઓલા આમ છે ને તમારા ઓલા આમ છે ને. વળી બીજો ગ્લાસ આપ્યો, પાછા પીને પાછા ચાલુ થઈ ગયા. ચાર ગ્લાસ શરબત બનાવ્યું તો બધું મહેમાન સાફ કરી ગયા. અને પછી હાલો હું જાઉં એમ કરીને વિયા ગયા. થોડીક વાર થઈ એટલે એ ભાઈના ઘરવાળા આવ્યા. એ કે તમને આટલું બધું કીધું, તમે કાંઈ કીધું નહીં? એટલે એણે કીધું, જો બહુ સિમ્પલ વાત છે, જેની પાસે જે હોય એ આપે. એની પાસે એ હતું એણે એ આપ્યું, મારી પાસે શરબત હતું એટલે મેં એ આપ્યું. પણ ગુસ્સો કરવાનો તમને કોઈ કાલથી ખીજવશે તો? આપણે એમ જ વિચારો, એની પાસે જે છે એ આપણને આપે છે. આપણી પાસે શું છે એ આપણે એને દેવાનું છે. આપણી પાસે સદભાવના હોવી જોઈએ. એની પાસે જે વેપારીના દુકાનમાં જે માલ હોય વેચે, પછી એવું નહીં કરવાનું જો તારી પાસે તો આવો માલ છે એ કે, એમ નહીં કહેવાનું. પણ આપણે આપણી સમજણ છે એને દ્રઢ કરવાની. તો તમારી સ્ટુડન્ટ લાઈફથી ધીરે ધીરે તમે ક્રોધ ઉપર કાબૂ મેળવી શકશો. અને એક છેલ્લી વાત, પછી આપણે પ્રવચન પૂરું. છેલ્લી વાત, એક રાજા હતા. એ રાજાના રાજ્યની અંદર એક વિદ્વાન આવ્યા. એણે કીધું, મારે એક સરસ મજાનું સુભાષિત તમને વેચવું છે. કેટલા રૂપિયા? 1,00,000 રૂપિયા. કેટલા? 1,00,000 રૂપિયા. લાવો સુભાષિત. પ્રધાનને પૂછવા લેવાય? તો કે રાજા 1,00,00,000 રૂપિયા હોય ને તો એ લઈ લેવાય. લઈ લીધું. ક્યાં લખવું? તો રાજાએ પોતાનો મોટો મહેલ, એમાં પોતાને સુવાનો ઓરડો હોય ને બેડરૂમ, એમાં ઉપર મોટા અક્ષરે એ વાક્ય છે ને એને લખાવ્યું કે સહસાન વિદધિત ક્રિયામ, કોઈ પણ કાર્ય છે એ ઉતાવળે નહીં કરવાનું. અવૈવિકતા પરમા પદામ પદા, કે કોઈ પણ નિર્ણય છે જો ઉતાવળે આપણે કરી લીધો તો હંમેશા એમાંથી પસ્તાવો થાય. અને અવિવેકથી કરેલું કોઈ પણ કાર્ય એ હંમેશા મોટી આપત્તિને નોતરે છે. આવું વાક્ય એણે ઉપર લખાવી દીધું. પછી તો એક પછી એક દિવસો વહી જાય, બીજો દી ત્રીજો દી એનો છોકરો મોટો થયો, બહાર ભણવા મોકલો. અને એ જમાનામાં 12-12 વર્ષ ભણવા જતા. હવે એક સમય રાજા કોઈ યુદ્ધમાં ગયા હશે અને યુદ્ધ જીતી અને રાજા ઘેરે પાછા આવ્યા. અને ઘરે પાછા આવ્યા અને સાંજનો સમય હતો, મનમાં થયું કોઈને ઉઠાડવા નથી, શાંતિથી જઈને સૂઈ જાઓ. અને જ્યાં ઘરમાં ગયા, પોતાનો બેડરૂમ, ત્યાં ગયા તો રાણી સૂતા હતા અને એની બાજુમાં એક યુવાન સૂતો હતો. અને જેવા રાજા આવ્યા એણે જોયું, ઓહો મારા દીવાની પાછળ અંધારું. કેટલી એના મનમાં કલ્પના થઈ ગઈ કે હું યુદ્ધ લડવા બહાર જાઉં ને મારી રાણી આવી રીતે. અને તાત્કાલિક પોતાના કેડે તલવાર બાંધી દીધો, તલવાર ખેંચી અને મનમાં વિચાર કર્યો, આ યુવાનનું હમણાં અહીંયા ને અહીંયા માથું કાપી નાખ. પણ તલવાર ખેંચીને જ્યાં સામે જોયું ત્યાં ઓલું સૂત્ર લખ્યું હતું કે ઉતાવળે કોઈ કાર્ય ન કરવું, અને ઉતાવળે કરેલા કાર્યમાંથી જે નિર્ણય લીધો હોય એમાંથી હંમેશા મોટી આપત્તિ આવે. મનમાં થયું, મારું નહીં, જો તો ખરા પેલા કોણ છે. થોડાક શાંત થયા અને સહેજ ખોખારો ખાધો ત્યાં રાણી ઉઠી. રાણી ઉઠીને કીધું, ઓહો તમે આવ્યા. હવે જો માણસ ખોટો હોય તો ડર લાગવો જોઈએ ને. તો રાજાને મનમાં થયું, આની બાજુમાં સૂતો છે, હું ઊભો છું તો આને ડર નથી લાગતો. ઓહો તમે આવ્યા, ક્યારે આવ્યા, હું ક્યારની તમારી રાહ જોતી હતી. નામ રાજાને મનમાં થયું, નક્કી કાંઈક દાળમાં કાંઈક મારી મિસ્ટેક થતી લાગે છે. અરે હું ક્યારની તમારે, કેમ પણ જોવા કોણ આવ્યું છે? કે એની હાટો તો તલવાર ખેંચી હતી. કોણ છે? અરે તમને ખબર નથી, આપણો દીકરો ભણવા ગયો તો 12 વર્ષ પહેલાં. તો કે હા, મોકલો ત્યારે નાનો હતો, આ કેવો જુવાન જોત થઈને આવ્યો, જો અહીંયા હું તો. હવે તમે વિચાર કરો, હસવા જેવી વાત નથી, બહુ વિચાર કરવા જેવી વાત છે. એ રાજાએ તલવાર ચલાવી દીધી હોત તો? એકનો એક દીકરો હતો, દીકરાનું શું થઈ જાત? મૃત્યુ થઈ જાત. અને એટલે સુભાષિત. અને ત્યારે રાજાને એમ થયું
કે 1,00,000 રૂપિયામાં શ્લોક લીધો એ સસ્તો પડ્યો, બરાબર ને? એટલે તમે જો બધા ગુરુકુલના વિદ્યાર્થી છો, આપણે ક્યારેય ગુસ્સો કરવો, ગમે ત્યારે તકલીફ આવે, આપણે હમણાં આઈડિયા આપ્યા ને, પાણીના ઘૂંટડા પી જવા, ABCD બોલવી, ઊંધી ચત્તી, એકડા ઊંધા ચત્તા કરવાના, પણ ગુસ્સો કરવાનો, ત્યારે આજના દિવસે મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ, ભગવાન તમને સૌને કાયમ માટે તમારું હૃદય શાંત રહે એવી સદબુદ્ધિને સદવિચારો આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બોલો સહજાનંદ સ્વામી મહારાજ. ખૂબ જ સરસ રીતે પૂજ્ય શાસ્ત્રી સ્વામી વિરક્ત જીવનદાસજી સ્વામીએ ક્રોધ કઈ રીતે થાય છે એનો કંટ્રોલ કઈ રીતે કરવો એના ઉપાયો આપણને બતાવ્યા. આપણે તમામ વિદ્યાર્થીઓએ ઉપાયોને નજર સમક્ષ રાખી અને જ્યારે પણ ક્રોધ થવાનું નિમિત્ત હોય, કોઈ ખીજવતા હોય, વારંવાર કહેવા છતાં પણ અનેક રીતે પરેશાન કરતા હોય, ત્યારે આ ટિપ્સને યાદ કરી અને એ પ્રમાણે જીવતા શીખીશું. અત્યારે મહારાજની આગળ જામફળની હાટડી પુરાયેલી છે, મહારાજ અત્યારે ગ્રહણ કરી રહ્યા છે, પરંતુ મહારાજનું કહેવું એમ છે કે જ્યાં સુધી અમારા વિદ્યાર્થીઓ સંતો ભક્તો થાળનું ગાન નહીં કરે ત્યાં સુધી પૂર્ણપણે ભાવ અમે ગ્રહણ નથી કરવાના. ત્યારે અત્યારે સાથે મળી અને આપણને આપણે સૌ કોઈએ એક થાળનું ગાન કરવું છે. થાળની અંદર આપણે સૌ કોઈએ આત્મીય ધૂનની અંદર જેવી રીતે બેઠા હોય એમ નહીં, પરંતુ સાદી રીતે જેવી રીતે ધૂનની અંદર આપણે તાલી પાડીએ છીએ એવી રીતે તાલી પાડતા થકા આ થાળના ગાનની અંદર આપણે જોડાવાનું છે. સંતો મહારાજની સમક્ષ બિરાજી થશે મહારાજ બાજુ. જે હરિભક્ત તરફથી આજે આ પ્રસાદ સૌ કોઈ વિદ્યાર્થીઓને પણ મળશે, જે હરિભક્ત તરફથી છે એની વાત પૂજ્ય જ્ઞાન જીવનદાસજી સ્વામી કરશે. અત્યારે સાથે મળી અને ગાન થાળનું ગાન કરીએ. પોતન ચોખા મન લાપસી અને માથે ઘીની ધાર, અરે જુગતે જમવા પધારજો, તમે પધારો કૃષ્ણ મોરાર, તમે પધારો કૃષ્ણ મોરાર. હરિ મંદિરમાં હોય થાળી, ગુરુકુલ મંદિરમાં હોય થાળી, જમવા પધારો તમે વનમાળી, જમવા પધારો તમે વનમાળી. લોટો ભૈરો છે જળ જમનાને નીર, લોટો ભૈરો છે જળ જમનાને નીર. આચમન કરો ને તમે બડા ભદ્રવીર, આચમન કરો ને તમે બડા ભદ્રવીર. હરિ મંદિરમાં હોય થાળી, હરિ મંદિરમાં હોય થાળી, જમવા પધારો તમે વનમાળી, જમવા પધારો તમે વનમાળી. ફરચી ભડા કેરા રસદાર, જામ ફરચી ભડા કેરા રસદાર. સાદા કરે તમને પ્રેમવતી માત, સાદા કરે તમને પ્રેમવતી માત. લવિંગ સોપારીને બીડેલા પાન, લવિંગ સોપારીને બીડેલા પાન. મુખવાસ કરો ને તમે મારા ભગવાન, મુખવાસ કરો ને તમે મારા ભગવાન. હરિ મંદિરમાં હોય થાળી મારા, હરિ મંદિરમાં હોય થાળી,
જમવા પધારો તમે વન માળી, જમવા પધારો તમે વન માળી, શેરીએ ગલીએ પડાવું સાદ, શેરીએ ગલીએ, શેરીએ ગલીએ પડાવું સાદ, ન લીધો હોય તે લેજો પ્રસાદ, ન લીધો હોય તે લેજો પ્રસાદ, ગુરુકુલ મંદિરમાં હોય તારી મારા હરિ મંદિરમાં હોય તારી, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે વન મારી, હરિ મંદિરમાં થાળી રે થાય, ગુરુકુલ મંદિરમાં થાળી રે થાય, શ્રીજીના ચરણે સંતો રે ગાય, શ્રીજીના ચરણે સંતો રે ગાય, હરિ મંદિરમાં હોય થાળી, હરિ મંદિરમાં હોય થાળી, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે, ભાવથી બોલો, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે વન મારી, જમવા પધારો તમે વન મારી, બોલો સ્વામિનારાયણ ભગવાન. મહારાજને એકદમ ભાવથી તાજા બગીચાના ઉતારેલા સરસ મજાના જામફળ આમ જોઈને એમ થાય કે મહારાજ આખે આખું આગળી ઝડપી લે, એટલા માટે કે આટલા બધા બાલ ભક્તો ભાવથી મહારાજને જમાડતા હોય, અને એવા જ પ્રેમી એક ભક્ત આપણા ગુરુકુલના ભૂતપૂર્વ વિદ્યાર્થી કચ્છ ભારાસર નિવાસી પરબતભાઈ વરસાણી. વહાલા વિદ્યાર્થીઓ, આપણે અત્યારે કાયમી આ રહીએ છીએ એટલે કદાચ એટલો મહિમા ન હોય, પણ આ સભા, આ સત્સંગ અને આવા દર્શન આપણા જિંદગીમાં પછી સ્વપ્ન બની જશે. અહીંયા બેસી ધૂન ભજન સત્સંગ સેવા સ્મરણ જે વિદ્યાર્થીઓ દિલથી કરી ગયા એને ભગવાને દિલ દઈને આપ્યું, અને દિલ દઈને આપ્યા પછી પણ એને ભગવાન ભૂલ્યા નહીં, ત્યારે એ ભગવાન માટે સંતો માટે આપ સર્વ જેવા ધૂન ભજન વંદુના પાઠ કરી અને સંતોને રાજી કરતા એવા વિદ્યાર્થીઓને ખુશ કરવા માટે કચ્છમાંથી દર વર્ષે આમ તો કેરી એમના બગીચામાં ન હોય તો વેચાતી લઈને પણ દર વર્ષે અચૂક કેરી પરબતભાઈ મોકલે, એ ઉપરાંત દર વર્ષે ખારેક પણ મોકલે, અને આ વખતે વાલા વિદ્યાર્થીઓ એને જ્યારેક જ્યારે કંઈક વિશેષ ફાયદો થાય નફો થાય એટલે એને કુલુ મનાલી કે મલેશિયન સિંગાપુર યાદ આવે, એ પહેલાં ભગવાન યાદ આવે કે મને ઠાકોરજીએ આ ફાયદો આપ્યો છે, આટલો નફો થયો છે તો હું ઠાકોરજીનો ભાગ કાઢું. તો દર વર્ષે વર્ષમાં બે ચાર વખત ફ્રૂટ અહીં અચૂક ઠેઠ કચ્છથી અહીં મોકલે, કદાચ ત્યાંથી ન મોકલે તો એમના મિત્ર પરેશભાઈ છે એમને કે પરેશભાઈ તમે ગુરુકુલમાં સારામાં સારા ફ્રૂટ લઈ અને મોકલજો. તો આજે પરબતભાઈ વરસાણી આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી એમના હૃદયમાં ભાવ થયો કે ગુરુકુલના વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે ધૂન કરે છે, આ વંદુ દ્વિશતાબ્દી વર્ષ ચાલે છે તો વંદુના પાઠ કરે છે, મહારાજ મારી ઉપર રાજી થાય એટલે એમના તરફથી બધા જ વિદ્યાર્થીઓને આ મોટા મોટા આખા જામફળનો પ્રસાદ છે, સુધારેલા કટકી કટકી નહીં, કચ્છની ઠાકર થાળી વખણાય, ખોબો ખોબો પ્રસાદ દે તો એ ઠાકર થાળી કહેવાય. તો બધા વિદ્યાર્થીઓને એ પરબતભાઈ તરફથી પ્રસાદ છે. બધા સંતોને આપણે વિદ્યાર્થીઓ મહારાજને પ્રાર્થના કરીએ કે એમનું સ્વાસ્થ્ય ભગવાન ખૂબ સારું રાખે, એમના પરિવારમાં સુખ સંપત્તિ સ્નેહ અને સત્સંગ સવિશેષ વૃદ્ધિ પમાડે એવી ભગવાનને પ્રાર્થના કરી, અને અત્યારે પૂજ્ય સંતોને વિનંતી કરીશું. સંતો બધા પહેલી લાઈન ઉપર છે, બધા સંતો એક એક ચેર ઉપર વધારશે, અને બધા જ વિદ્યાર્થીઓને
મહારાજનો ખૂબ ભાવથી ધરાવેલો અન્નકૂટનો પ્રસાદ એ સંતોના શુભ હસ્તે મળશે. આપણે ભાવથી પ્રસાદ ગ્રહણ કરી અને આપણા હૃદયમાં આવી આત્મીયતા, સત્સંગ, ભક્તિનું બળ વૃદ્ધિ પામે એ પ્રાર્થના સાથે પ્રસાદ લઈશું. બોલો સ્વામિનારાયણ ભગવાનની. અત્યારે સંતોને પ્રાર્થના કરી અત્યારે ખુરશી ઉપર બિરાજી થશે. વાલા વિદ્યાર્થીઓ, અહીંયા જેવી રીતે મહારાજની આગળ આપણે જામફળનો પ્રસાદ ધરાવ્યો છે, એવી જ રીતે ધનુર્માસ આવી રહ્યો છે. એ ધનુર્માસની અંદર અલગ અલગ કળાઓ દ્વારા ભગવાનને આપણે રાજી કરવાના છે. એમાં આવતી 30 તારીખે, આજે કઈ તારીખ છે, આજે 11 તારીખ છે, આવતી 30 તારીખે આપણે તમામ વિદ્યાર્થીઓમાંથી જે વિદ્યાર્થીઓને સરસ પેઇન્ટિંગ આવડતું હોય, ચિત્ર દોરતા આવડતા હોય, એ તમામ વિદ્યાર્થીઓએ સરસ મજાનું પેઇન્ટિંગ કરવાનું. એમાંથી જે વિદ્યાર્થીઓનું પેઇન્ટિંગ સરસ હશે એ કળાના ભાગરૂપે ત્યાં પ્રાર્થના મંદિરમાં ઘનશ્યામ મહારાજ આગળ આપણે રાખીશું. એમાં કયા કયા ડ્રોઈંગ તમે દોરી શકો, ધાર્મિકતા સંબંધી, ભગવાન સંબંધી, એબસ્ટ્રેક્ટ ડ્રોઈંગ, ફ્લોરલ ડ્રોઈંગ અને પેન્સિલ આર્ટ વગેરે વગેરે, ટૂંકમાં ભગવાનની આગળ રાખીએ તો શોભે એવું પેઇન્ટિંગ જે વિદ્યાર્થીઓને આવડતું હોય એ તમામ વિદ્યાર્થીઓ પેઇન્ટિંગ કરી અને ઘનશ્યામ મહારાજની આગળ આપણે રાખવાનું છે. તો પોતાની કળા દ્વારા આપણે મહારાજને રાજી કરવા માટે તમામ વિદ્યાર્થીઓ, ખાસ જેમને પણ ભગવાને કળા આપેલી હોય, એ કળાને આત્મસાત કરવા માટે, ભગવાનને રાજી કરવા માટે આપણે ચિત્ર સૌ વિદ્યાર્થીઓ દોરશે. આજે વિદ્યાર્થીઓના જન્મદિવસ છે, પૂજ્ય ગુરુ મહારાજ પાસે આશીર્વાદ ગ્રહણ કરવા આવશે. મકવાણા મિહિર મિલનભાઈ ધોરણ 12 કોમર્સની અંદર અભ્યાસ કરે છે, એમના તરફથી આજે સંતો ઠાકોરજીને થાળ રસોઈ હતી ત્યારે ગુરુ મહારાજ રૂડા અંતરના આશીર્વાદ પાઠવશે. સાથે સાકરિયા ધ્રુવ વરસુખભાઈ, એમની પણ આજે ઠાકોરજીના થાળ સંતોની રસોઈ હતી. સાથે બાબરિયા વ્રજ ભાવેશભાઈ ધોરણ 10ની અંદર અભ્યાસ કરે છે. પટેલ વંશ દિલીપભાઈ ધોરણ 10, ખાપરા વ્યોમ ધોરણ 10, કળથિયા પૂજન રાજેશભાઈ ધોરણ 9, આ તમામ વિદ્યાર્થીઓનો આજે જન્મદિવસ છે ત્યારે પૂજ્ય ગુરુ મહારાજ પાસે આવી આશીર્વાદ ગ્રહણ કરશે. ભગવાનના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે મહારાજ વિશેષ આ તમામ વિદ્યાર્થીઓના જીવનની અંદર સત્સંગ અને ભક્તિનું બળ વૃદ્ધિ પમાડે. અહીંયાથી નિયમચેષ્ટાનું ગાન થશે. ક્રમશઃ વારાફરતી લાઇનબદ્ધ જે રીતે વ્યવસ્થાપક ભાઈઓ ઊભા કરે એ પ્રમાણે વિદ્યાર્થીઓએ આવતું જવાનું અને પ્રસાદ ગ્રહણ કરી અને સામેની બાજુથી જે રીતે વ્યવસ્થા થાય એ પ્રમાણે આપણે પ્રસાદ ગ્રહણ કરીને હોસ્ટેલમાં જવાનું છે. શ્રીપતિ શ્રીધર જે રીતે વ્યવસ્થાપક મિત્રો ઊભા કરે આખી લાઇનને ઊભું થવાનું થશે. ઊભી લાઇનમાં આપણે પ્રસાદ લઈ અને પછી છાત્રાલય બાજુ જવાનું થશે. પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું, નવતમ લીલા રે નારાયણને ગાવું, મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને, જેને કાજે રે સેવે જાય વનને, આસન સાધી રે ધ્યાન ધરીને ધારે, જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે, સહજ સ્વભાવિક રે પ્રકૃતિ પુરુષો તમની, સુણતા સજની રે બીક મટાડે જમની, ગાવું હે તેરે હરિના ચરિત સુભારી, પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી, સહજ સ્વભાવે રે બેઠા હોય હરિ જારે, તુલસીની માળા રે કરલે ફેરવે ત્યારે, રમુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા, કોઈ હરજનની રે માગી લઈને માળા, વેવડી રાખી રે બબે મણિકા જોડે, ફેરવે તાણી રે કંઈક માળા તોડે, વાતો કરે રે રમુજ કરીને હસતા, ભેળી કરી રે માળા કરમા ક
खस्ता क्यारिक मीचीर नेत्र कमल ने स्वामी प्रेमानंद कहरे ध्यान धरे बहु नामी सांपल सैयर रे लीला नगना गरणी सुनता सुखड़ू रे आपे सुख सागरणी नेत्र कमल ने रे राखियो गाढ़ा क्यारे ध्यान धरी ने रे बेसे जीवन बारे क्यारे कचमकीर ध्यान करता जागे जोता जीवन रे जन्म मरण दुख भागे पोता आगल रे सभा भराय बेसे संत हरि जन रे सामु जय रहे छे ध्यान धरी ने रे बैठा होय हरि पोते संत हरि जन रे तृप्त न थाय जोते साधु कीर्तन रे गाय वजाड़ी वाजा तेने जोय रे मगन थाय महाराज तेमनी भेड़ा रे चपटी वगाड़ी गाय संत हरि जन रे निरखी राजी थाय क्यारेक साधु रे गाय वजाड़ी ताली बेड़ा गाय रे ताली देवन माड़ी आगल साधु रे कीर्तन गाय जारे पोता आगल रे कथा वंचाय त्यारे पोते वार्ता रे करता होय बहु नामी खस्ता आवे रे अमी मनुष्य लीला रे करता मंगलकारी भक्त सभा मारे बैठा भय भय हारी जेने जोता रे जाए जगा शक्ति ज्ञान वैराग्य रे धर्म सहित जय भक्ति ते सबंदी रे वार्ता करता बारी हर समझावे रे निज जन ने सुखकारी योग्य ने सांख्य रे पंचरात्र वेदा ते सत्रनो रे रहस्य कर कर खात जारे हरिजन रे देश देश ना आवे उत्सव ऊपर रे पूजा बहुविध लावी जाने पोताना रे सेवक जन अविनाशी तेमनी पूजा ग्रहण करे सुख राशि भक्त पोताना रे तेने श्याम सुजान ध्यान करावी रे खेचे नाड़ी प्राण ध्यान माथी रे उठाड़े प्राण इंद्रिय मन ने संत सभा मारे बैठा हो अविनाश कोई हरिजन ने रे तेड़वो हो ये पास पहली आंगली रे नेत्र तणी करी शान प्रेमानंद कहे रे साध करे भगवान मोहन जीनी रे लीला अति सुखकारी ज्ञान दिया पे रे सुनता न्यारी न्यारी क्यारे कवातो रे करे मुनिवर साथे गुच्छ गुलाब नारे चोले छे बे हाथे शीतल जानी रे लींबु हार गुलाबी तेने राखे रे आंखो ऊपर दाबी क्यारे कपोते रे राजी पामा होए वातो करे रे कथा वंचाय तो ये सांभळे कीर्तन रे पोते काय विचारे पूछवा आवे रे जम्मानु कोई जारे हार चढ़ावे रे पूजा करवा आवे तेना ऊपर रे बहु खिजीरी सावे कथ सांभळता रे हरे हरे कई बोले मरम कथा नो रे सुनी मगन थई डोले पान कथा मारे बीजी क्रिया माय क्यारे जान करे जमता हरे बुलाय थाय स्मृति रे पोता ने जर देनी थोड़ुक हसे रे भक्त सामुजे बेनी एम हरि निंदन तरे आनंद रस वरसावे ए लीला रे जोय प्रेमानंद गावे सांभळ सजनी रे दिव्य स्वरूप मोरारी करे चरित्र रे मनुष्य विग्रह धारी थया मनोहर रे मोहन मनुष्य जेवा रूप अनुपम रे निजन ने सुख देवा क्यारे कटोलिये रे बेसे श्री घनश्याम ने अकले पूरण काम क्यारे गोदड़ू रे ओछाड़े सही ते पथरी होय रे ते पर बेसे प्रीते क्यारे डोलिये रे ऊपर तकियो बाली ते पर बेसे रे श्याम पलाठी वाली गणुक बेसे रे तकियो ठेंगण दईने क्यारे गोठण रे बांधे खेस लईने कराजी रे थाय अतिशे आली संत हरिजन रे बेटे बथमा गाली क्यारे माथे रे लय में ले बे हाथ छाती माही रे चरण कमल दे नाथ क्यारे कया पेरे हार तोरा गिरदारी क्यारे कया पेरे अंगना वस्त्र उतारी क्यारे कया पेरे प्रसादी ना थाल प्रेमान करे भक्त तना प्रतिपाल एवा करे रे चरित्र पावन कारी सुधी सरखारे गाये नित्य संभारी जिबने रे दांत तले दबावे डाबे जमने रे पड़खे सर स्वभावे छिक जरिया वे रे त्यारे माल लेने चीक खाय रे मुख पर आडो दईने रमु जानी रे असे अधि घनश्याम मुख पर आडो रे रुमाल दे सुखदाम कवातो रे करता जका देव छेड़े रुमाल ने रे वल देवानी टेव अति दयालु रे स्वभाव छे स्वामी नो पर दुखारी रे वारी बौना मीनो कोई ने दुखियो रे देखी न खमाय दयाणी रे अति आकड़ा थाय अतलन वस्त्र रे आपी ने दुख टाले करुणा दृष्टि रे देखी वानर वाले डबे खबे रे खेसाट छोड़े नाकी चाले जमना रे करमा रुमाल राखी क्यारे कटाबो
ठाकुर करकेड पर मेली चाले वालो रे प्रेमानंद नो हेली नित नित नौतम रे लीला करे हरि राय गाता सुनता रे हरिजन राजी थाय सहज स्वभावे रे उतावला बहु चाले हेत करी ने रे बोलावे बहु ए क्यारेक घोड़े रे चढ़वू हो त्यारे क्यारेक संत ने रे स्वाप धारे त्यारे डाबे रे खबे खेसने आणी बांधे रे केड संगा थे ताणी पिरसे लाडू रे ले भी गण श्याम जन जमियानी रे लई लई तेना नाम वारंवार महाराज संत रीजन रे पीर सवाने कादर श्रद्धा भक्ति रे अति गणी पीरस्ता कोई ना मुख मारे आपे लाडू हस्ता पछली रात्रि चार घड़ी रे त्यारे दातन करवा रे उठे हरि ते वारे नावा बेसे रे नाथ पलाटी वाड़ी कर ले कलशो रे जड़ोड़े वन माली कोरे वस्त्रे रे करी शरीर ने लुवे प्रेमानंद कहे रे हरिजन सर्वे जुवे रूढ़ फेरे नहीं ने उबा हो ये वस्त्र पहलू रे साधल बचे नी चोवे पक्षा थल ए लुई ने सारंग पानी कोरा खेसने रे पैर साथी पिण ताणी ओटी रे रेशमी कोरनी वालो आवे जम्मा रे चाखड़िए चढ़ चाले माथे उपरणी रे ओडी बेसे जम्मा कानू गाड़ा रे राखे मुझने गम्मा जमता डाबा रे पगनी पलाटी वाले ते पर डाबो रे करमे ले वनना ना पगने रे राखी उबो श्याम ते पर जमणो रे करमे ले सुखधाम रू तेरे जमे देवना देव वारे वारे रे पानी पीधा ने टेव जन स्वादू रे जना ये जमता जमता पासे हरिजन रे बैठा हुए मन गमता तेने आपी रे पछी पोते जम वन रे हरिजन ने मन गमे फिरवे जमता रे पेट ऊपर हरि हाथ ओडकाई रा रे प्रेमानंद नो नाथ चढ़ू करे रे मोहन तृप्त थईने दतने को रे सड़ी रूपानी लईने मुखवस लईने रे ढोलिए भी ए पूजा करे रे हरिजन ए ते जाजे पापन ऊपर रे आटू लेयल बेलो भेंडो बांधे रे सोगू मेली छेलो वर्षा ऋतु रे शरद ऋतु ने जान गिला न दीना रे निर्मल नीरव खानी संधरी जन्ने रे साथे ले घन श्याम नवा पधारे रे गेले पूरण काम बहु जड़ क्रिया रे कड़ता जड़मा नाय जड़मा तारी रे दाने कीर्तन गाय नहीं बारा रे निश्री वस्त्र पेरी घोड़े बेसी रे घेर आवे रंग लहरी पावन यशने रे हरिजन गाता आवे जीवन जोईने रे आनंद उर्ण समावे गठपुर वासी रे जोईने जग आधार सुफल करे छे रे नेना वारंवार अवि भी राजे रे ओ सरिये बहु नामी ढोलिया ऊपर रे प्रेमानंद ना स्वामी निसे वकने रे सुखदेवाने काज पोते प्रगटिया रे पुरुषोत्तम महाराज फलिया माही रे सभा करी बी राजे पूरण सशी रे उड़गुण माजे मछाजे ब्रह्म रस वर्षी रे रूपत करे हरिजन ने पोटे रात्रे रे जमी श्याम सुअल ने बेया गलियो रे तिलक करियानी पेरे बाल बच्चे रे उबी राखी फेरे सूता सूता रे माला मांगी लईने जमने हाथे रे निथेर वे चित दईने भूलना पड़े रे के दिए वो नियम धर्म को वर्णी रे सहज प्रकृति एम वर निंद्रा मारे पोटिया हुए मुनि राय कोई अजाने रे लगारे अड़ी जाए त्यारे फड़की रे जागे सुंदर श्याम कौन छे पूछे रे सेवक ने सुख धाम एवी लीला रे हरिनी अनंत पार में तो गाय रे कायक मति अनुसार जे कोई प्रीते रे सीखे सुनेगा से प्रेमानंद नो रे स्वामी राजी था अरुण कमल सुख जुगल चरण ने शोभा अति सारी वाला चितवन करवा आतुरी अति मन वृति मारी वाला प्रथम ते चितवन करु सुंदर सोले जीन उद्वरेखा ओपी रही अतिशय नवीन वाला अंगूठा आंगळी वच्चे थी नी सरी ने आवी पानी नी बे कोरे जोता भक्त ने मन भावी वाला जुगल चरण मा कहू मनोहर चीन तेना नाम वाला शुद्ध मने करी संभरता नास पामे काम वाला अष्टकोण ने उद्वरेखा स्वस्तिक जांबुज वाला व्रजर अंकुश केतुर पद्म जमणे पगे नव वाला त्रिकोण कलश ने गोपद सुंदर धनुष ने मीन वाला अर्ध चंद्र ने व्योम साध छेड़ा बे पगे चीन वाला जमणा पगना अंगूठा
ना ना कमाई जीन वाला ते तो निरखे जे कोई भक्त प्रीति ये प्रवीण वाला ए जंगूठानी बारे तिलक नवतम धारू वाला प्रेमानंद कहे निरकु प्रीते प्राण लय वारू वाला अवे मारा वाला ने नहीं रे विसारू रे स्वासो स्वासे ते नित्य संभारू रे पड़ियू मारे सहजानंद जी सुपानू रे अवे हूँ तो केम करी राखीस छानू रे आव्यू मारे हरि वर वर वानु टाणू रे ए वर नहीं मळे खर जे नाणू रे ए वर भाग्य विना नव भावे रे ए स्नेह लग्न विना नव आवे रे दुरी जन मन रे माने तेम कहे जोर स्वामी मारा हदयानी भीतर रहे जोरे हवे हूँ तो पूरण पदवी ने पामीर मल्या मने निष्कुलानंद ना स्वामी सजानंद स्वामी महाराज जनी जय सजानंद स्वामी महाराज नी जय वंदु सजानंद स्वरूप अनुपम सार ने रे लोल जेने बजता छूटे फन करे भव पार ने रे लोल समरू प्रकट रूप सुख धाम अनुपम नाम ने रे लोल जेने भव ब्रह्मादिक देव भजे तजि काम ने रे लोल जे हरि अक्षर ब्रह्माधार के पार कोई नव लहे रे लोल जेने से सहज मुख गाय निगम ने ती कहे रे लोल वर्णव सुंदर रूप अनुपम जुगल चरणे नमी रे लोल नक्षित प्रेम सखी नाना त्रौर मार मी रे लोल अमर मोहन मिठड़ा लाल के जो तारी मूर्ति रे लो जतन करी राखो रसिया राज विसरणे ऊर्ति रे लो मन मर मोयु मोहन लाल बगल निवात मारे लोल आवर चोगला खोसु थेल खातिल जो खात मारे लोल वातर जल के सुंदर बाल तिलक रूड़ा करिया रे लोल वातर वाम करण मातिल तेने मन डारिया रे लोल वातर रुकट निबाणे श्याम कलज मर कोरिया रे लोल निर्दर प्रेम सखी नानाथ के चित मर चोरिया रे लोल वल मने वस की दिव्रज राज वलम तर वाल मारे लोल मन मर तर के जो वाकाज के पकड़े चकाल मारे लोल वातर ना शिकन मने ना तदर बिमलाल चेरे लोल शिल मर प्राण करो कुर्बान जय जय चाल चेरे लोल वाल मर दंत दम ना भी चतुर चावतारे लोल वाल मर प्राण हरो छो नाथ मिठू मिठू गावतारे लोल वातर हसवे राणो चेत बिजो हवे नवग मेरे लोल मन मर प्रेम सखी नानाथ के तम केड़े पमेरे लोल रसिया जो तुम्हारे को रूढ़ी रेखा वड़ी रे लोल वाल मर मनड़ू मलवा चाय के जय चितड़ू जड़ी रे
लोल वातर जमणी भुजाने पास रुड़ा तिल चार छेरे लोल वातर कंठ वचे दिल एक अनुपम सार छेरे लोल वातर उर महावीर गुण हाल जोइनी हे नाठ रे रे लोल वल ते जाने प्रेमी जन जोइनी ति ध्यान धरे रे लोल रसिया जोय तमारो रूप रसिक जन घेड़ लारे लोल अव्वल प्रेम सखी नाथ सुंदर वर छेड़ लारे लोल वातर जवारणे रे लोल करनाल का करता लाल अवन मर बारणे रे लोल वातर यांगल योनी रे कानक मणि जो इने रे लोल वल मर चित मारा खो चोरी कहू ने को इने रे लोल वातर उन मानुपम छाप जो ने जीव आ कलो रे लोल वल मर हिडे रख न माए जनु जे मामलो रे लोल वातर उदर अति रस रूप छिदल सदनाथ जी रे लोल और प्रेम सगीना प्राण मलो परि बात जी रे लोल वातर मूर्ति अति रस रूप रसिक जो ने जीवे रे लोल वल रसना चाखण हार खिचाते नव पिए रे लोल वल मर सुख संपत्तम श्याम मोहन मन भावता रे लोल अमर मंदिर जीवन प्राण हजने बोला अवतारे लोल वातर रूप अनुपम गौर मूर्ति मन मागमे रे लोल वातर जो बन जो वाकात के चरणे न मेरे लोल अमर रसिया राजीव ने मर्म करी बोलता रे लोल अवल प्रेम सगीना से मंदिर मर डोलता रे लोल वातर रूप अनुपम नाथ उदर शोभा कणी रे लोल त्रिवली जो सुंदर छे लावने राम बणी रे लोल वातर ना भी नवतम रूप मुंडी अति गोल छे रे लोल कटिलक जोईने जादव राय के मन रंग जोल छे रे लोल वातर जिंदा जुगन नी शोभा मन मा जोई रहु रे लोल अनंत निरखु बिंडिन पानी कोई ने नवा कहू रे लोल वातर चरण कमल नु ध्यान ध्रुवते हे तुम्हारे लोल अवल प्रेम सखी नाना रखु मन चीत मारे लोल वातर जुगल चरण रस रूप बखानु बाल मारे लोल वलति कोमल अरुण चार चरे चित चाल मारे वातर जमणे अंगूठे ती के नख माचीन छेरे लोल वल श्री अंगड़िये तिल एक जोन मल दीन छेरे लोल वातर नखरी अरुण ता जोई शशि कील छेले लोल वात जे भक्त जवान प्रवीण छेरे लोल वातर उद्वरे खामा चीत रहो करिवासने मागे प्रेम सखी कर जोड़ जे जो दंदास ने रे लोल मागे प्रेम सखी कर जोड़ जे जो दंदास ने रे लोल पोटे प्रभु सकल मुनि के श्याम स्वामी नारायण दिव्य मूर्ति स्वामी विश्राम हरे प्रभु संतन के विश्राम पोडे प्रभु सकल मुनि के श्याम अक्षर पर आनंद गण प्रभु कियो हे भू पर ठाम जेहि मिलत जन तरत माया जेहि मिलत जन तरत माया लहत अक्षर दाम हरे प्रभु लहत अक्षर दाम पोडे प्रभु सकल मुनि के श्याम शारद से महेश महा मुनि जपत जेहि गुण नाम जास पद रज शीष दरी दरी जास पद रज शीष दरी दरी ओवत जननी स्काम हरे प्रभु ओवत जननी स्काम पोढे प्रभु सकल मुनि के श्याम प्रेम के पर्यंक पर प्रभु करत सुख हारा मुक्तानंद निज चरण डिग गुण मुक्तानंद निज चरण डिग गुण गावत आठो जाम हरे प्रभु गावत आठो जाम पोढे प्रभु सकल मुनि के श्याम स्वामी नारायण दिव्य मूर्ति स्वामी नारायण दिव्य मूर्ति संतन के विश्राम हरे प्रभु संतन के विश्राम पोढे प्रभु सकल मुनि के श्याम रे श्याम तमे साचुनाणु बीजू सर्वे दुखदायक जानु रे श्याम तमे साचु नाणु रे तम विना सुख संपत कहावे
ते तो सर्वे महादुख उपजावे अन्ते मा काम कोई नावे रे श्याम तमे साजु नानु रे मूरख लोक मरे भटकी जूठा संगे हारे शिर पटकी एथी मारी मन रुति अटकी रे श्याम तमे साचु नानु छे अखंड अलौकिक सुख सारु ते जोई जोई मन मोयु मारु धराधन तम ऊपर वारु रे श्याम तमे साचु नानु रे ब्रह्माथी कीट लगी जोयु जूठु सुख जानी ने वगोव्यु मुक्तानंद मन तम संग मोयु रे श्याम तमे साचु नानु बीजु सर्वे दुखदायक जानु रे श्याम तमे साचु नानु सजानंद स्वामी महाराज नी जय।